Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Hare Hare. हरे कृष्णा जिग्नेश प्रभु जी, पूजा जी, नैना जी, नैना दवे जी, हरे कृष्णा, हीना पटेल जी, हरे कृष्णा, वेलकम। हरे कृष्णा माता जी। हरे कृष्णा जागृति जी, हरे कृष्णा माता जी। हरे कृष्णा, वेलकम, खूब खूब स्वागत છે। અત્યાર સુધીમાં આપણે ભણી ગયા છીએ અધ્યાય 11 સુધી। તો 11 અધ્યાયના નામ બતાવવાના છે તમારે। હરે કૃષ્ણ। પહેલો અધ્યાય કયો હતો? हरे कृष्णा, अध्यायનું નામ બતાવવાના છે તમારે। પહેલું અધ્યાય અર્જુન વિષાદ યોગ, ઓકે, અથવા તો કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર સૈન્યનું નિરીક્ષણ। બીજો અધ્યાય હરે કૃષ્ણ। અધ્યાયનું નામ કોઈને નથી ખ્યાલ? બેનાજી તમે જણાવશો? પેલો અર્જુન વિષાદ યોગ, બીજો Okay. સાંખ્ય યોગ, કર્મ યોગ, કર્મ બ્રહ્માર્પણ યોગ, કર્મ સંન્યાસ યોગ, ચોથો અધ્યાય કયો હતો? આત્મસંયમ યોગ, કર્મ બ્રહ્માર્પણ યોગ, ચોથો દિવ્ય જ્ઞાન આપણે ભણ્યા હતા ને। ઓકે, પાંચમો કર્મ સંન્યાસ કૃષ્ણ યોગ, ભાવના કૃષ્ણ ભાવના યુક્ત ફરીથી કર્મયોગ। છઠ્ઠો ધ્યાન યોગ, ધ્યાન યોગ। પછી સાતમા અધ્યાયથી આપણે જોયું કે મોડ્યુલ ચેન્જ થઈ રહ્યું હતું। ભક્તિ યોગના અધ્યાયોની શરૂઆત થઈ રહી હતી। પહેલા 6 અધ્યાય કર્મ તો સાતમો અધ્યાય ભગવાન પોતાની શક્તિઓ વિશેનું જ્ઞાન હવે આપવાની શરૂઆત કરે છે। સાતમો અધ્યાય કયું ભણ્યા હતા? પરમેશ્વરનું જ્ઞાન, પરમેશ્વરનું જ્ઞાન। પછી આઠમો અધ્યાય ભગવત પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ આપણે જોઈ ગયા હતા આઠમા અધ્યાયમાં કે જે ભાવમાં શરીરનો ત્યાગ કરીએ તો કૃષ્ણે કીધું હતું કે એ ભાવને તમે પ્રાપ્ત કરો છો। અને અંતકાલે જે મામ એવ થાય, કૃષ્ણનું સ્મરણ કરી તો કૃષ્ણના ધામની પ્રાપ્તિ થાય છે। ઓકે, બે વસ્તુઓ છે જે આપણે ચર્ચા કરી હતી કે નેક્સ્ટ બર્થ માટે જે રિસ્પોન્સિબલ હોય છે। એક તો આખા જન્મ દરમિયાન જેવા કર્મ આપણે કર્યા છે અને મૃત્યુ સમયે જે પછી 9મા અધ્યાયમાં કયું જ્ઞાન આપ્યું ભગવાન? પરમ ગુહ્ય જ્ઞાન, પરમ ગુહ્ય જ્ઞાન આપણને આપ્યું હતું। 10મા અધ્યાયમાં આપણે જોયું ભગવાનની પરમેશ્વરનું ઐશ્વર્ય, ઐશ્વર્ય અથવા તો વિભૂતિ યોગ જે આપણે ભગવાનની જોઈ હતી। પછી ગઈકાલના અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન, પ્રેક્ટિકલી થેરોટિકલ પાર્ટ 10મા અધ્યાયમાં જે થઈ ગયું, તો હવે ગઈકાલના અધ્યાયમાં અર્જુનજીએ ઈચ્છા કરી હતી કે ભગવાન બતાવી દો ને એકવાર તમારું આજે વિશ્વરૂપ દર્શન છે એ। અને પછી એન્ડમાં આપણે જોઈ ગયા હતા 11મા અધ્યાયમાં કે જ્યાં થોડીક પણ શંકા જો કોઈના મનમાં હોય કે કૃષ્ણથી વિષ્ણુ આવે છે કે વિષ્ણુથી કૃષ્ણ, તો એ કન્ક્લુઝન થઈ જાય છે લાસ્ટ ના જે 2-3 શ્લોક હતા જ્યારે વિશ્વરૂપ દર્શન સમાપ્ત કરે છે તો ત્યારે આપણને બતાવી દે છે ચતુર્ભુજ સ્વરૂપ, જેની ઈચ્છા અર્જુનજી કરી હતી। તો ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન પણ કરાવે છે અને પછી ફરીથી દ્વિભુજનો દર્શન કરાવે છે। અને ભગવાને કીધું હતું કે આ જે રૂપમાં તું મારા દર્શન કરી રહ્યો છે એના દર્શન કરવા માટે દેવતાઓ પણ લાલાયિત હોય છે, દેવતાઓને પણ દુર્લભ છે આ જે રૂપના તું દર્શન કરી રહ્યો છે। તો ત્યાં આપણો કોન્સેપ્ટ છે ખૂબ જ ક્લિયર થઈ ગયું કે ભગવાન ને પેલા વિશ્વરૂપ બતાવ્યું, પછી ચતુર્ભુજ અને પછી
દ્વિભુજ પોતાનું મૂળ રૂપ, એટલે કે કૃષ્ણથી જ વિષ્ણુ આવે છે. ઓકે, તો પછી આજનો જે અધ્યાય છે એ પણ ખૂબ મહત્વનો છે, જ્યાં ભક્તિ યોગ જે ભગવદ ગીતા નો સાર છે એના વિશેનું જ્ઞાન ભગવાન આપવાના છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરી ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જય બતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાષ્ટદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી આજના અધ્યાયની શરૂઆત કરીએ. ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થનાઓ સાથે, મંગલાચરણ સાથે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુક્તપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સગુણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજના સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગુણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ જતન પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની, જેનું નામ છે ભક્તિ યોગ. તો આખા ભગવદ ગીતાના સારરૂપી એવો આ અધ્યાય છે. તો આટલો ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે અને ભગવદ ગીતાનો સાર જ ભક્તિ છે. તો પછી તમે મને જણાવો કે શું કામ છેક 12મા અધ્યાયમાં આની ચર્ચા થઈ રહી છે? ભગવાન છેક 12મા અધ્યાયમાં ભક્તિ વિશેનું જ્ઞાન આપવા જઈ રહ્યા છે. શું કામ? હરે કૃષ્ણ. બોલો, કોઈને નથી ખ્યાલ? રિપીટર્સ છે એમને તો ખ્યાલ હશે. ભગવદ ગીતાનો સાર જ ભક્તિ છે ને, તો પહેલા શું કામ નથી આપી ભગવાન? એને વચમાં રાખેલી છે ભક્તિ યોગના અધ્યાય. એમાં ખૂબ જ હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કૃષ્ણ. Yes, માતાજી. એટલે ગીતાના સાર છે એ ભક્તિ યોગમાં અધ્યાય 2 માં જ આપણને કહી દીધું છે કે મૂળજી ધ્યેય છે એ ભક્તિ જ છે, અનન્ય ભક્તિ દ્વારા જ કૃષ્ણ પાસે જઈ શકાય છે. પરંતુ આ જ્ઞાન અને કર્મ જે અત્યારે બતાવ્યા છે બીજા આગળના અધ્યાયમાં, એ બતાવીને કહેવા માંગે છે કે આ બધા અત્યારના યુગમાં બરાબર નથી. એટલે અનન્ય ભક્તિ અને એમાંય આ મહામંત્ર યજ્ઞ જપ દ્વારા જ ભગવાન પાસે પહોંચી શકાય છે. યસ માતાજી, થેન્ક યુ. હજી કોઈને કઈ એડ કરવું છે કે વચમાં શું કામ રાખેલા છે? આપણો જે પ્રશ્ન છે કે આ ભક્તિઓ શરૂઆતમાં કેમ નથી આપી દેતા? હરે કૃષ્ણ. યસ રમેશ પ્રભુજી, બેનાજી, જતીન પ્રભુજી. શરૂઆતમાં આપી દે તો પાછળના બીજા અધ્યાયનું તે મહત્વ જ ના રહે પાછળ. એટલે નથી આપી. ઓકે, યસ પ્રભુજી, થેન્ક યુ. ઓકે, ધરા માતાજી. સેન્ડવિચ ની જેમ ક્રીમ ઓફ ધ ક્રીમ છે એટલે વચ્ચે રાખ્યું છે ભક્તિ યોગને. હરી બોલ. હા, આપણે શરૂઆતમાં પણ વાત કરી હતી તેમ કે આ જે ભક્તિ યોગ છે કેવું છે, આપણા ઘરમાં ખૂબ જ પ્રિશિયસ વસ્તુ હોય, ખૂબ જ
કિંમતી એવા ઘરેણા છે તો આપણે ક્યાં મૂકતા હોઈએ છીએ એને? જ્વેલરી બોક્સમાં આપણે એને સાચવીને ખૂબ જ મૂકતા હોઈએ છીએ ને. તો આવા જ આ અધ્યાય છે, જે ભક્તિ યોગના અધ્યાયો છે ને આજનો જે અધ્યાય છે, એટલા માટે ભગવાને એને ખૂબ જ સાચવીને કર્મયોગ અને જ્ઞાન યોગની વચ્ચે ભક્તિ યોગને ખૂબ જ સાચવીને રાખેલું છે. અને જે જણાવ્યું હતું 7મા અધ્યાયમાં કે કોણ આવી શકે છે અહીંયા સુધી, આ ભક્તિ યોગના ચેપ્ટર સુધી કોણ આવી શકે, તો 16મા અધ્યાયમાં જોઈશું એક તો દૈવી ગુણ, ધૈર્ય જેના અંદર હોય છે એ, સુકૃતિ 7મા અધ્યાયમાં જે જણાવ્યું હતું, સુકૃતિ હોય તો આપણે ભક્તિ યોગનું જ્ઞાન લઈ શકાય છે. અને બીજું એ કે ભક્તિ ખૂબ જ પ્રિશિયસ છે, ભગવદ્ ગીતાનો સાર છે, અને ભગવાન ઇઝીલી બધાને ભક્તિ આપતા નથી. કારણ કે ભગવાન જો ભક્તિ આપી દે ને, બીજી કોઈ પણ વસ્તુની માંગણી કરીને આપણે કે હે ભગવાન મને તો આ આપી દો, પેલું આપી દો, તો ભગવાન એક વખત આપી દે કે ચલો આપી દઈને છૂટો કરે. પરંતુ જો આપણે કૃષ્ણ પાસેથી ભક્તિ માંગીએ ને તો પછી કૃષ્ણને પોતે વેચાઈ જવું પડે છે. એટલે કૃષ્ણ છે એ ભક્તિ જલ્દીથી કોઈને આપતા નથી. નરસિંહ મહેતા તો ભગવાનની અનન્ય ભક્તિમાં રત છે, એ તો કરતાળ વગાડે ત્યાં જુનાગઢમાં બેઠા બેઠા, અને એમના પિતાનું શ્રાદ્ધ કરવા માટે કૃષ્ણને પોતે દોટ મૂકવું પડે છે, પોતે દ્વારિકાથી આવવું પડે છે. એટલા માટે ભગવાન છે એ ભક્તિ છે એ જલ્દીથી કોઈને આપતા નથી. અને ખૂબ જ પ્રિશિયસ, આપણે વાત કરી કે રાજા હોય ને, રાજા ક્યાં ચાલે? વચમાં ચાલે છે ને. આગળ જો ચાલે તો એને મરવાનો ભય છે, અને પાછળ ચાલે તો શું કે છે બધા કે આ રાજા તો ડરપોક છે, તો રાજા સદૈવ વચમાં ચાલતો હોય છે. તો આ જે જ્ઞાન છે, ભક્તિ યોગનું જે જ્ઞાન છે એ કેવું છે, તો રાજાની જેવું છે. એટલે ભગવાન એને વચમાં આપી રહ્યા છે ભક્તિ યોગના જે અધ્યાય છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. ખૂબ જ સુંદર અધ્યાય છે, 4 ભાગોમાં જે વિભક્ત છે. ઘણા બધા લોકો રોજ પારાયણ કરતા હોય છે 12મા અધ્યાયનું. તો અર્જુનજી ને જે કાલના અધ્યાયમાં, ગઈકાલના અધ્યાયમાં 11.54માં ભગવાને જણાવ્યું હતું કે ભગવાનને આપણે કેવી રીતે જાણી શકાય છે, મૂળ રૂપમાં કેવી રીતે જાણી શકાય, જોઈ શકાય છે. એના પહેલા કીધું હતું કે વેદાધ્યયનથી નહીં, યજ્ઞ દાન તપ સકામ કર્મ કરવાથી નહીં, ભગવાને કીધું હતું કે મને મૂળ રૂપમાં જાણી શકાય નહીં. તો કઈ રીતે જાણી શકાય છે, તો એના આન્સરમાં આ વાળું શ્લોક કીધું હતું કે ભક્ત્યા વ અનન્યા શક્ય અહમેવ વિધોર્જુન. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. આપણે વાત કરી હતી ત્યાં આ જે જ્ઞાન છે ભગવદ્ ગીતાનું કેવું છે, એમાં પણ આજે ભક્તિ યોગના અધ્યાયો છે. પરમ ગુહ્ય જ્ઞાન ભગવાન આપી રહ્યા છે. રહસ્ય એતત ઉત્તમ, એવા જ્ઞાન ભગવાન જયારે અર્જુનજીને આપી રહ્યા છે. તો ક્યારે સમજી શકાય છે આ જે જ્ઞાન છે, આ રહસ્યમય જ્ઞાન છે? જયારે ભક્તિમય સેવા કૃષ્ણ પ્રત્યેની કરીશું. અનન્ય ભક્તિ કહી રહ્યા છે ભગવાન. અનન્ય ભક્તિ એટલે એ પણ આપણે ચર્ચા કરી ગયા હતા. અનન્ય ભક્તિ એટલે અન્ય ભક્તિ, બીજા કોઈની ભક્તિ નહીં, સિર્ફ કૃષ્ણ ભક્તિ. કેવળ અને કેવળ કૃષ્ણ. અને અનન્ય ભક્તિ નો જે બીજો અર્થ છે કે માગીએ પણ એ જ અને કરતા પણ એ જ હોઈએ છીએ. કૃષ્ણ પ્રત્યે જ ભક્તિ કરતા હોઈએ છીએ, અને જયારે પણ કૃષ્ણ પાસેથી માગીએ ને, ગઈકાલે આપણે વાત કરીને ચૈતન્યમાં પ્રભુ શું કહે છે, ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતાત ભક્તિ અહેતુકી વૈ. તો કરીએ પણ એ જ ભક્તિ અને માગીએ પણ એ જ ભક્તિ. તો આ છે અનન્ય ભક્તિ. એના દ્વારા જ એક જ રસ્તો છે કૃષ્ણને મૂળ રૂપમાં જાણવાનો, અનન્ય ભક્તિ. પછી એ પણ જણાવ્યું હતું કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ, મત કર્મ એટલે કે કૃષ્ણ માટે જ કર્મ કરે છે, તો જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે. ત્યારે આપણે ચર્ચા કરી હતી કે મૈત્રી ભાવ એટલે આપણી પાસે આ જ્ઞાન છે, તો આપણે આ જે કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન છે એ આપણે પણ બીજાઓને આપવું જોઈએ. આ થઈ ગયું સાચો મૈત્રી ભાવ. તો કીધું હતું કે તે નક્કી મને પામે છે. તો આ જે જ્ઞાન છે મૂળ રૂપમાં કૃષ્ણને અનન્ય ભક્તિ દ્વારા જ જાણી શકાય છે, અને ભગવત ધામમાં જે એન્ટ્રી છે એ અનન્ય ભક્તિથી જ મેળવી શકાય છે. બીજો કોઈ રસ્તો છે જ નહીં. તો ખૂબ ક્લિયરલી કહી દીધું છે. અને આજના અધ્યાયમાં ભગવાન છે ને પોતાની જે કૃપા છે એ વરસાવવાના છે. કારણ કે ટોપ મોસ્ટ તો જે છે ભગવાન કૃષ્ણ જે અત્યંત પ્રિય છે, એ તો જણાવી દીધું કે એ તો અનન્ય ભક્તિ છે, પરંતુ એ જો આપણાથી ન થાય
તો આજે ભગવાન છે અલગ અલગ સીડીઓ ભક્તિની આપણા માટે આપવાના છે. તો અર્જુનજીના પ્રશ્નથી શરૂઆત થઈ રહી છે આજના અધ્યાયની. અધ્યાય 12મો શ્લોક પહેલો. અર્જુન ઉવાચ એવં સતત યુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષાં કે યોગ વિત્તમા. શું પૂછી રહ્યા છે અર્જુનજી? કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે. ભગવાન તમે વારંવાર જ્ઞાન આપી તો રહ્યા છો, પરમ ગુહ્ય જ્ઞાન તમે આપ્યું. સતતમ કીર્તયન્તો મામ તમે કીધું છે. પછી તમારા ભક્તો બુદ્ધિમાન કેવી રીતે છે એ જણાવ્યું હતું 10.8માં, કે ભક્તો છે તમારા એ જાણે છે કે જે કંઈ પણ અસ્તિત્વમાં છે એના કારણ તમે જ છો, અને પછી શું કરે છે તો તમને જ ભજે છે. તો એમને તમે કીધું હતું કે બુદ્ધિમાન લોકો છે આવા જે ભક્તો છે. તો કહો તો છો તમે ભક્તિમય સેવા કરવી જોઈએ, પરંતુ હજી કલિયુગની શરૂઆત થવા જઈ રહી છે. તો એટલા માટે અર્જુનજી આપણા બધા માટે આ પ્રશ્ન પૂછી રહ્યા છે કે જે આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બે માંથી વધારે પૂર્ણ કોને માનવા કૃષ્ણ? કે અવ્યક્ત એટલે કે નિરાકાર લોકો હોય છે ને, નિરાકારમાં જે માનતા હોય છે એવા સંપ્રદાયો ચાલતા હોય છે આપણી ત્યાં. બધાને ખ્યાલ હશે કે એક મોટા હોલમાં બેસતા હોય અને પ્રકાશ કુંજ, પ્રકાશ આવે એક જગ્યાએથી ને બસ એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. એવું માનતા હોય છે કે પ્રકાશ છે એ જ અલ્ટિમેટ છે, બસ આના ઉપર કઈ છે નહીં. બ્રહ્મને જે માને છે. નિરાકાર ભગવાન, તો આપણે પૂછીએ એમને તો કોણ છે? તો કહે છે કે નિરાકાર. તમારો આકાર છે? હા, અમારું આકાર છે. અને તમારા જે પિતાજી છે એમનો આકાર છે, એમનો આકાર છે. તમારા દાદા એમનો આકાર છે. સરસ મજાના ચશ્મા પહેરે છે, પછી લકડી છે એમની એ લઈને ચાલતા હોય છે. પરદાદા તમારા, હા એમને ફોટામાં જોયું હતું મેં, આકાર હતો, મોટી મોટી એવી મૂછો છે, પાઘડી પહેરતા હતા, આકાર એમનો છે. તમારા બધાનો આકાર છે. અને જે પરમપિતા છે એમનો તો કહે છે કે ના ના એ નિરાકાર છે. આવું થઈ શકે છે? શક્ય છે કે આપણે બધા ને આકાર છે અને આપણા બધાને જે બનાવનારા છે. વારંવાર કૃષ્ણ ભગવદ ગીતામાં કહે છે કે પોતે જ બધાના પરમ આશ્રય સ્થાન છે, પિતા છે, સ્તોત્ર છે અને બીજ જ છે કૃષ્ણ છે. તો કૃષ્ણને આકાર નહીં હોય. ગઈકાલના અધ્યાયમાં જોયું હતું આપણે કે અને 10મા અધ્યાયમાં પણ અર્જુનજી કહી રહ્યા હતા. તો પુરુષમ, તો કૃષ્ણને પણ આકાર છે, પરંતુ ઘણા બધા લોકો છે માનવા તૈયાર નથી. અવ્યક્ત એટલે નિરાકાર આપણા બધા, તો કહે છે કે અમારો આકાર એક તો હી નિરાકાર કરીને ભગવાનને ભજતા હોય છે એ રૂપમાં, નિરાકાર રૂપમાં. તો હવે આ પ્રશ્ન છે વર્ષોથી ચાલતો આવે છે, યુગોથી ચાલતો આવે છે. આ જે પ્રશ્ન છે સાકારવાદી નિરાકારવાદી. તો હવે આના વિશે મોસ્ટ ઓથોરાઇઝડ પર્સન કોણ હોઈ શકે જે આનો આન્સર આપે? કૃષ્ણ કરતા વધારે કોણ હોઈ શકે છે? એટલે અર્જુનજી હવે કૃષ્ણને જ કહી રહ્યા છે, ભગવાન તમે જ આન્સર આપી દો ને આ વાતનો પણ, તો અહીંયા જ ખુલાસો થઈ જાય. પછી કોઈના મનમાં શંકા નહીં રહી કે અમે તો જે નિરાકારવાદી છે, નિરાકારમાં માની રહ્યા છે એ ઉચ્ચ કોટીના ગણાવાય. તમને કયા પસંદ છે ભગવાન? તમારી દૃષ્ટિએ કયા બેસ્ટ છે? તો અર્જુનજી પ્રશ્ન પૂછી રહ્યા છે કે ભવિષ્યમાં પણ આવા બધા લોકો, આવા સંપ્રદાય આવવાના હતા. અર્જુનજીને ખ્યાલ હતો, એટલા માટે આવા પ્રશ્નો પૂછી રહ્યા છે. તો આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ જે આપણે ભણી ગયા હતા બીજા અધ્યાયમાં, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બોલો, બ્રહ્મ એટલે શું હતું? અહીંયા આપણી સમક્ષ પિક્ચરમાં આપેલા જ છે. બ્રહ્મ એટલે સૂર્યનું ઉદાહરણ આપ્યું, સૂર્યનું એક્ઝામ્પલ આપેલું હતું. હા, આપણે સૂર્યના ઉદાહરણ સાથે આ કોન્સેપ્ટને સમજ્યા હતા, પરંતુ બ્રહ્મનો અર્થ શું થાય છે? શ્રીમદ ભાગવત શ્લોકના આધારે બ્રહ્મ એટલે જ્યોતિ. બ્રહ્મ જ્યોતિ, પ્રકાશ. પ્રકાશ છે, ઘણા બધા લોકો એમાં જ માનતા હોય છે પ્રકાશ. તો આપણે જોયું હતું કે ત્યાં એક તત્વ હોય છે સત. સત છે, સત્ય છે, કારણ કે કૃષ્ણના જ દિવ્ય શરીરનો એ પ્રકાશ છે, તો સત્ય છે. પછી પરમાત્મા એટલે બધા દેહધારીના જીવમાં દરેકમાં રહેલા છે પરમાત્મા, જે ચિત્ત સ્વરૂપે છે. સત, ચિત્ત અને આનંદ. ભગવાન એટલે આનંદ રૂપ થશે. યસ માતાજી, થેન્ક યુ. બધાના ચિત્તમાં, બધા જ જીવાત્માઓના હૃદયમાં પરમાત્મા સ્વરૂપ, ચતુર્ભુજ સ્વરૂપે જે કૃષ્ણ રહેલા છે, તો પરમાત્મા એને કહેવાય. જ્યાં 2 તત્વ છે, સત અને ચિત્ત.
પરંતુ મૂળ રૂપમાં જયારે કૃષ્ણને જાણી શકાય, જે કૃષ્ણનો મૂળ રૂપ છે, કયું છે કૃષ્ણનું મૂળ રૂપ? મુરલી મનોહર શ્યામ સુંદર કૃપા શ્યામ સુંદર લલિત મુરલી લલિત સ્વરૂપ મુરલી લલિત સ્વરૂપ લલિત સ્વરૂપ જે કૃષ્ણનું છે એ મૂળ રૂપ છે. તો મૂળ રૂપમાં જયારે ભગવાનને જાણીએ તો એ કહેવાય કે આપણી સાચી અનુભૂતિ છે આત્મ સાક્ષાત્કારના પૂર્ણ થાય છે. અહીંયા આવી રીતે જો કૃષ્ણને માનીએ આપણે ભગવાન સ્વરૂપ, તો સચ્ચિત અને આનંદ ત્રણ તત્વ અહીંયા હાજર રહેલા છે. તો જો કૃષ્ણમાં જે માને છે એટલે જે ભક્તો છે અને અભક્તો, આ બંનેના વચ્ચેનું કોન્વર્સેશન આપણે એક ઉદાહરણની સાથે અહીંયા સમજી રહ્યા છીએ કે માતાના ગર્ભમાં બે જોડલા બાળકો છે અને એ બંને શું કહી રહ્યા છે? જો પહેલો બાળક એટલે કે ભક્ત ને રિપ્રેઝેન્ટ કરે છે અને બીજો જે બાળક છે એ રિપ્રેઝેન્ટ કરી રહ્યો છે અહીંયા અભક્તને, એટલે કે જે ભગવાનમાં માનતા નથી એવા લોકોને એ અહીંયા રિપ્રેઝેન્ટ કરે છે, નાસ્તિક. તો પહેલો બાળક કહે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને આપણી માતાને મને મળવું છે, કે ક્યારે હું બહાર નીકળીશ અહીંયાથી, આજે ભૌતિક જગતમાં હું ફસાયેલો છું. ભક્તો એવી રીતે વિચારીને ક્યારે હું મારા કૃષ્ણના દર્શન કરી શકીશ, ક્યારે હું એમને મળી શકીશ. પરંતુ અભક્તો શું કે, ઓ તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, આપણે અહીંયા અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ છીએ. અહીં જ બધું માણો, આજ છે જે કઈ છે ભાઈ, અહીંયા જ મજા માણી લો, આના સિવાય જિંદગી ના મિલેગી તો બરાબર, એક વખત મળી છે આ લાઈફ, બધું અહીંયા જ માણી લો તમે, આવું કઈ નથી. આ તો કેવી વાતો કરો છો, તમે તો અંધશ્રદ્ધાળુ છો. પણ ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, કૃષ્ણ છે ને આપણને ખૂબ પ્રેમ કરે છે. તો ભક્ત શું કહે કે કોણમાં જોયું છે, તમે જોઈ છે ક્યારે આ માતાને? મારી કોઈ માતા નથી અને તને પણ નથી, ક્યાં છે? હોય તો મને બતાવો. ભક્તો કહે ને છે ભગવાન, કે ભગવાન ભગવાન કરે છે, ક્યાં છે ભગવાન? છે તો મને દેખાતા કેમ નથી, બતાવો મને ભગવાન. તો પહેલું બાળક છે એ કહે છે કે આપણે તેનામાં છીએ એટલે આપણે, અને આપણી આસપાસ જ છે. તો હવે માતાની અંદર, હવે ગર્ભમાં છે ને બાળકો, તો માતાની અંદર છે તો માતા કેમ દેખાશે? તો સેમ વે આપણે બધા પણ ક્યાં છીએ? આપણે તો બ્રહ્માંડ એટલે કે જે અંડના સ્વરૂપમાં છે એવા એ બ્રહ્માંડમાં આપણે છીએ. ગર્ભોદકશાહી વિષ્ણુ જેમાં પ્રવેશ કરે છે દરેક બ્રહ્માંડમાં, અને એમની નાભી કમળથી જયારે ઉત્પન્ન કરે છે બ્રહ્માજીને, અને એ બ્રહ્માજી 14 લોકની રચના કરે. ક્યાં છે એ 14 લોક? તો જે કમળની દાંડી છે ને એની જ અંદર 14 લોક આવેલા છે. તો આપણે ભગવાનની અંદર છીએ, તો આપણે કેમ જોઈ શકીશું ભગવાનને? તો એટલા માટે ભક્ત કહી રહ્યો છે. અને જે અભક્ત હોય શું કહે કે હું ક્યાંય કોઈને જોતો નથી, તમે જોઈ શકો છો. તો તાર્કિક રીતે હું સાબિત કરી શકું છું, જે આપણે જોઈ શકીએ છીએ એ જ અસ્તિત્વમાં હોય છે, જેને જોઈ શકતા નથી એનું કોઈ અસ્તિત્વ નથી. તો ભક્ત છે એ શું કહે કે કેવી રીતે વિચારી રહ્યો છે, તો આપણે કેવી રીતે જીવી શકીએ છીએ? તને શું લાગે છે કે હમણાં આપણી સંભાળ કોણ લે છે? આપણી જરૂરિયાતોની પૂર્તિ કોણ કરી રહ્યો છે? તો એવા ભક્તો કહે ને કે જો આપણને જે કંઈ પણ જોઈએ જીવન માટે, જે કંઈ પણ જરૂરી વસ્તુ છે, બેસિક નીડ્સ છે, કોણ પૂરતો પાડે છે? કોણ આપણને ઓક્સિજન આપે છે? કોણ સૂર્યપ્રકાશ આપણા માટે મોકલે છે? કોણ આટલા બધા ધન, ધાન્ય, ફળ, ફ્રૂટ આ બધું આપણા માટે આપણને પ્રોવાઈડ કરે છે આ ભૌતિક જગતમાં આપણે બધા છીએ? તો આ કૃષ્ણ છે, એમની કૃપા છે જેના કારણે આપણને આ બધું મળી રહે છે. પરંતુ અભક્ત શું કે છે? આ બધું ઓટોમેટિક છે, નેચરલ છે, આ બધું નાળની કુદરતી પ્રક્રિયા છે કે આપણે બધા માતાની ગર્ભમાં છીએ તો નાળ દ્વારા આપણને આ જે એમનિયોટિક કોર્ડ છે એના દ્વારા માતા સાથે જોડાયેલા છે, તો ત્યાંથી બધું પોષણ આપણને મળી રહ્યું છે, ત્યાંથી જ ખોરાક મળી રહ્યું છે. હું મારી સંભાળ રાખું છું ને તું તારી રાખી રહ્યો છે. અરે તારી આંખો ખોલ, કેવી વાતો કરે છે ભગવાન, ને કાંઈ નથી આવું, બધું નેચરલ છે, બધું પોતાની મેળે થઈ રહ્યું છે. અભક્તો આવી દલીલ કરે. તો ભક્ત છે શું કે છે કે આ જીવન પછી વધુ પ્રકાશ છે, આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું અને આપણે ખરેખર જાગૃત રહીશું, આપણી બધી ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત રહેશે, આપણે કૃષ્ણની ભક્તિની સેવા કરી શકીશું ભગવાનના ધામમાં જઈને. આ ભક્ત શું કે કેવી મૂર્ખાઈ ભરી વાતો કરે છે તું, મોઢાથી જમવું, શ્વાસ લેવું, આવું ક્યારે થાય છે? આ તો કઈક નવું શોધીને લઈ આવ્યા છે તમે તો, કે આ ભગવાનનું ધામ છે, ધામમાં જઈશું, સેવા કરીશું, આ તો કઈક નવું જ છે. તો પછી ભક્તો કે હવે મને નથી ખબર પડી રહી કે તારી સાથે કેવી રીતે તને સમજાવું, કયા કયા રેફરન્સ તને બતાવું શાસ્ત્રોના કે તું સમજી જાય.
પરંતુ અભક્તની તો દલીલો છે એ ક્યારેય પૂરી થતી નથી કે ના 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 તું મારી વાત તો સાંભળ, એવી રીતે એમની દલીલો તો ચાલુ જ રહે છે. તો હવે ભગવાનના મોઢેથી સાંભળીએ, ભગવાનના શ્રીમુખથી ભગવાન પોતે જે આન્સર આપી રહ્યા છે 12.2 માં. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્ત તમામતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દૃષ્ટિએ પરમ સિદ્ધ છે. અહીંયા કહી રહ્યા છે કે પરમ સિદ્ધ છે, શ્રદ્ધાપૂર્વક ભજે છે. એના પહેલા આવું જ એક સ્ટેટમેન્ટ 6થા અધ્યાયમાં પણ ભગવાને આપેલું હતું. શ્લોક નંબર કયું હતું અને કયું શ્લોક હતું એ ખ્યાલ છે કોઈને? 6થા અધ્યાયમાં આપણે ભણ્યા હતા, યોગીના વિશે વાત કરી હતી ભગવાને કે કયો યોગી શ્રેષ્ઠ કહેવાય. આપણને તો એમ થાય ને હિમાલયની ગુફાઓમાં જઈને આવી કઠોર તપસ્યાઓ કરતા હોય તો આવા યોગીઓ ભગવાનને તો ખૂબ ગમતા હશે. પરંતુ ભગવાને જયારે કન્ક્લુઝન આપ્યું 6થા અધ્યાયમાં એન્ડ લાસ્ટ શ્લોકમાં 47, ત્યારે આપણને ખબર પડે છે કે ભગવાન કોને શ્રેષ્ઠ માને છે, ભગવાનને કોણ ગમે છે. કયું શ્લોક હતું કોઈને ખ્યાલ નથી? 6.47 યોગીનામ અપી સર્વેષામ મદ્ગતિન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતિ યો મામ સમે યુક્ત તમો મતઃ. કે શ્રદ્ધાપૂર્વક જે મને ભજે છે, અંતકરણમાં મારું જ ચિંતન કરે છે, ત્યારે પણ ભગવાને કીધું હતું કે એ યોગી શ્રેષ્ઠ છે મારી દૃષ્ટિએ. અહીંયા પણ કહી રહ્યા છે કે શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે તો એ મારી દૃષ્ટિએ પરમ સિદ્ધ છે. પોતાનો મત અહીંયા ભગવાન પોતે આપી રહ્યા છે સાકાર રૂપમાં. ભગવાનને પણ એ જ ગમે છે કે ભગવાનને સાકાર રૂપમાં જયારે એમની સેવા આપણે કરીએ તો વારંવાર ભગવાન જે ભગવદ્ ગીતામાં કહે છે ને, આપણે જોયું કે ભગવદ્ ગીતાનો સારરૂપી જે શ્લોક હતો અને એક આખી લીટી ભગવદ્ ગીતામાં રિપીટ થઈ રહી છે, મન્મના ભવ મદ ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ. ભગવાન કહી રહ્યા છે કે મન્મના મારામાં મન લગાવ, મારો ભક્ત થા, મારી પૂજા કર. કહી રહ્યા છે વારંવાર મને નમસ્કાર કર. તો હવે જે નિરાકાર છે એને ક્યાં આપણે નમસ્કાર કરવાના? બોલો કઈ દિશામાં નમસ્કાર કરવાના? દેખાતા જ નથી નિરાકાર, તો કઈ દિશામાં આપણે દંડવત પ્રણામ કરવાના ભગવાનને? નિરાકાર રૂપમાં હોય તો નિરાકાર હોય, કોઈ રૂપ જ નથી તો પછી ભક્ત થા, ભક્તિ કેવી રીતે કરવાની નિરાકારની? સતત ચિંતન, સતતમ કીર્તન તો કહી રહ્યા છે ભગવાન. તો સતત કીર્તન નિરાકારનું કેવી રીતે થશે? સાકારનું હોય તો આપણે જો ઘરથી બહાર જયારે પણ ગયા હોઈએ ત્યારે આપણને કોણ યાદ આવે છે? કૃષ્ણ આપણા ઘરમાં જે બાલ ગોપાલ છે જેની સેવા આપણે કરીએ, આપણને યાદ આવે કે નહીં કે અરે ભોગ તો ધરાવ્યું હતું, મેં ગોપાલ જમ્યા હશે કે નહીં? અથવા તો જો ઠંડી લાગી રહી છે, તો ક્લાઇમેટ અચાનક ચેન્જ થઈ ગયું છે, હવે ગોપાલને ઠંડી તો નહીં લાગતી હોય ને, તો ગોપાલ આપણને યાદ આવે જયારે આપણે ઘરની બહાર ગયા હોય ત્યારે પણ. પરંતુ નિરાકારને સતત કેવી રીતે યાદ કરવાનું? અઘરું છે ને. નિરાકારની સેવા કેવી રીતે કરીશું આપણે? તો ભગવાનને તો સાકાર રૂપમાં જયારે ભજી રહ્યા છે તો આપણે ભોગ લગાવીએ, ભગવાનને નમસ્કાર કરીએ, આવી રીતે ભગવાન સાથે કનેક્શન બની શકે, સતત કૃષ્ણ આપણને યાદ આવી શકે. રોજ સવારે મંગળા આરતી કરીએ તો બ્રહ્મ મુહૂર્તમાં, તો આખો દિવસ કૃષ્ણ છે આપણને યાદ રહે છે. પરંતુ નિરાકારને કેવી રીતે યાદ કરવાના? આવી રીતે જો આપણે ધ્યાન લગાવી રહ્યા છે તો યાદ આખો દિવસ કરવું અઘરું છે ને નિરાકાર રૂપમાં. તો કૃષ્ણ પોતે પોતાનું મત અહીંયા આપી રહ્યા છે. અને જો ભક્ત છે કેટલો સુંદર અહીંયા ભગવાનનો શ્રૃંગાર કરી રહ્યા છે. તો ઇસ્કોન ટેમ્પલમાં દરેક મંદિરમાં શ્રૃંગાર આરતી થતી હોય છે. પ્રભુપાદજીના એક શિષ્ય હતા યમુના દેવી દાસી જેમનું નામ હતું, તો એમણે બ્રહ્મ સંહિતાના શ્લોકો રેકોર્ડિંગ કરીને પ્રભુપાદજીને મોકલેલું, પરંતુ સમયસર એ પ્રભુપાદજીને મળતું નથી. પછી જયારે મળે છે ને પ્રભુપાદજી એ સાંભળે છે ને તો એમની આંખોથી અશ્રુ આવી જાય છે અને એ ત્યારે ઘોષણા કરે છે કે દરેક ટેમ્પલ, ઇસ્કોન ટેમ્પલમાં જયારે પણ ભગવાનનો શ્રૃંગાર કરવામાં આવે ને તો શ્રૃંગાર આરતીના સમયે આ પ્લે કરવામાં આવવું જોઈએ. તો તમે જયારે પણ ઇસ્કોન ટેમ્પલ ગયા હશો ને શ્રૃંગાર આરતી થતી હશે, નિયર અબાઉટ 7 to 7:15 ના આસપાસ થતી હોય છે શ્રૃંગાર આરતી કૃષ્ણ ભગવાનની. સરસ મજાનો શ્રૃંગાર ભગવાનનું કરવામાં આવે છે. 2 કલાક જેટલો સમય લાગે છે ભગવાનનો શ્રૃંગાર કરવામાં. અને પછી મિરરમાં બતાવવામાં આવે છે રાધાજીને, કૃષ્ણજીને કે જો તમારો શ્રૃંગાર
કરેલું છે, કઈ કમી તો નથી રહી ગઈ ને એવી રીતે. અને સુંદર શૃંગાર આરતી થતી હોય છે. વેણુપણંતમરવિંદદલાયતાક્ષમ બર્હાર્વતમ સમસિતાંબુદ સુંદર આંગમ કંદર્પકોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. તો સાકાર રૂપમાં ઈઝી છે ભગવાનને યાદ કરવા, ભગવાનની સેવા કરવી. હવે તમારા માટે પ્રશ્ન આવી રહ્યું છે, મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે જણાવો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાનની મૂર્તિ જે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા વાળી હોય એને વિગ્રહ પૂજા કહેવાય છે. પ્રાણ પ્રતિષ્ઠા સાથે જે સ્થાપિત હોય છે. ઓકે બેનાજી, થેન્ક યુ. હજી કોઈને કઈ એડ કરવું છે એમાં? મૂર્તિ પૂજા કોને કહેવાય ને વિગ્રહ પૂજા કોને કહેવાય? ઇસ્કોનમાં આપણે કરીએ છીએ કઈ પૂજા છે? વિગ્રહ પૂજા. વિગ્રહ પૂજા, અર્ચા વિગ્રહ. અર્ચા વિગ્રહની આપણે પૂજા કરતા હોઈએ છીએ, વિગ્રહ પૂજા છે. મૂર્તિ પૂજા એટલે કે દરેક ચોરાહા ઉપર તમને જે સર્કલ જ્યાં પણ હોય ત્યાં જોવા મળે છે કે જે આપણા સ્વતંત્ર સેનાની થઈ ગયા હોય, મહાન યોદ્ધાઓ, રાજાઓ થઈ ગયા હોય, એમની મૂર્તિ ત્યાં સ્થાપિત કરેલી હોય છે. દાખલા તરીકે શિવાજી મહારાજ થઈ ગયા, મહારાણા પ્રતાપ થઈ ગયા. તો આ બધાની મૂર્તિ ત્યાં હોય છે અને જે દિવસે એમની પુણ્યતિથિ હોય એ દિવસે જઈને હાર પહેરાવવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે, રેલી કાઢવામાં આવે છે અમુક જાતની. તો આવી રીતે મૂર્તિ પૂજા થતી હોય છે. પરંતુ વિગ્રહ પૂજા એટલે શું છે? વિગ્રહ પૂજા એટલે કે સાક્ષાત કૃષ્ણ ત્યાં હાજર છે વિગ્રહમાં જે રહેલા છે. કારણ કે બ્રહ્માજી પોતે કહે છે અને આપણા બધા ઉપર કૃપા કરવા માટે કૃષ્ણ છે ને એ વિગ્રહ રૂપ ધારણ કરે છે. વાસ્તવમાં આપણા બધા ઉપર કૃષ્ણની અત્યંત કૃપા કહેવાય. બ્રહ્માજી કહે છે ને, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. તો વિગ્રહ એટલે એને આપણે બિલકુલ પણ એવું માનવું જોઈએ નહીં કે વિગ્રહ એટલે કે કોઈ બસ કોઈ ધાતુથી બનેલી કોઈ મૂર્તિ છે. ના, સાક્ષાત ત્યાં રાધા કૃષ્ણ વિરાજમાન છે. અને નારદજીએ જે આપેલી છે પંચરાત્ર વિધિ એ મુજબ જયારે પૂજા કરવામાં આવે છે તો એને કહેવાય છે પ્રાણ પ્રતિષ્ઠા સાથે જયારે એની સ્થાપના કરવામાં આવે. નારદજીના પંચરાત્રીમાં આપેલું છે કે કેવી રીતે વિગ્રહની સેવા થવી જોઈએ. ખૂબ જ હાઈ સ્ટેન્ડર્ડ છે વિગ્રહ પૂજાનો, કારણ કે સાક્ષાત ભગવાન છે તો એવી જ રીતે બધી સેવાઓ થતી હોય છે કે રાત્રે શયન આપવામાં આવે, રોજ સવારે 4:30 વાગે ભગવાન ને ઉઠાડવામાં આવે છે. ઉઠાડવાનો સમય છે જયારે આપણે મંગલા આરતી કરતા હોઈએ છીએ. ખૂબ જરૂરી છે મંગલા આરતીના દર્શન કરવા, કારણ કે ભગવાનના બેડરૂમમાં જઈને ભગવાનના દર્શન કરવાનો એક આ ચાન્સ છે આપણી પાસે, જે મંગલા આરતી આપણે કરતા હોય છે. તો અને અત્યારે તો ટેકનોલોજીના મારફત કેવી સુવિધા છે આપણી પાસે કે ક્યાંય જવાની આવશ્યકતા નથી. ઘેર બેઠા બસ એક લિંક છે, ઓપન કરો મોબાઈલમાં લઈને, જ્યાં તમે છો જે જગ્યાએ ત્યાં જ મંગલા આરતીમાં તમે સહભાગી થઈ શકો છો. ઈઝી છે ને? તો મંગલા આરતી અટેન્ડ કરવી ખૂબ જરૂરી છે અને ભગવાનને ઉઠાડવામાં આવે છે રોજ સવારે. અને આપણે જો આપણો ભાવ કેવો છે કૃષ્ણ પ્રત્યે, કે કૃષ્ણ જે આપણા સ્વામી છે અને આપણે એમના દાસ છીએ, તો દાસનું કામ છે ને કે કૃષ્ણની પહેલા ઉઠી જઈએ આપણે. તો મંગલા આરતી કરતા હોય છે. પછી ભગવાનને ભોગ ધરાવવામાં આવતું હોય છે વારંવાર. રાત્રિએ પણ જયારે શયન આપવામાં આવે તો રાત્રિએ ભગવાનને ભૂખ લાગે તો ભગવાન શું ખાશે? તો ફ્રૂટ્સની વ્યવસ્થા કરવામાં આવે છે ત્યાં, પાણી, ફ્રૂટ્સ આ બધું મૂકવામાં આવે છે. સાક્ષાત ભગવાન જ છે એવી રીતે જે સેવા કરવામાં આવે છે. તો વિગ્રહ પૂજા આપણે જે ઇસ્કોનમાં કરી છે. ઘણા લોકો કહે ને મૂર્તિ પૂજા કરતા હોવ છો તમે? કહેવાનું નહીં, અમે તો વિગ્રહ પૂજા કરીએ છીએ. અને ભગવાનની આધીન જયારે ગુરુ મહારાજની પૂજા કરવામાં આવે તો એ પણ શાસ્ત્રોક્ત છે. આપણે જયારે ઘણા લોકોને એમ થાય તમે તો વ્યક્તિ વિશેષની પૂજા કરી રહ્યા છો, ક્યાં છે શાસ્ત્રમાં એનું ક્યાં વિધાન મળે છે? તો ભગવાનની
પૂજા કરીએ એની આધીન જયારે આપણે ગુરુ મહારાજની સેવા કરી છે તો એનું વર્ણન આપણને શાસ્ત્રોમાં મળે છે. પ્રભુપાદજીને આપણો ભાવ એવો છે કે પ્રભુપાદજીને બધું બતાવીને પછી જ કે પ્રભુપાદજીને પહેલા ઉઠાડવામાં આવે પછી ભગવાનને ઉઠાડવામાં આવે છે. તો આપણા અંદર તો એટલી શુદ્ધતા નથી તો પ્રભુપાદજીને બધી વસ્તુઓ પહેલા બતાવવામાં આવે કે વ્યવસ્થિત તો છે ને પછી આપણે એનાથી ભગવાનની સેવા કરતા હોય છે. તો આ તફાવત છે. તો હવે આગળના શ્લોકમાં ભગવાન જણાવે છે પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સમભાવ રાખીને પરબ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે કે જે ઇન્દ્રિય અનુભૂતિથી પર છે. હવે ઇન્દ્રિય અનુભૂતિથી પર છે. જે કૃષ્ણને આપણે ઇન્દ્રિયોથી સેવા કરવી સંભવ છે. હાથેથી ભોગ બનાવીને ભગવાનને ધરાવી શકાય છે. શૃંગાર ભગવાનનો કરી શકીએ છીએ. આંખોથી સુંદર દર્શન કરી શકીએ છીએ. મંગલા આરતીના શૃંગાર આરતીના કરી શકાય છે ઇન્દ્રિયોથી. અને ફૂલ ભગવાનને જે અર્પણ કરેલા છે એ સૂંઘીને કાનથી આપણે ભગવાનનું કીર્તન સાંભળીને હરે કૃષ્ણ મહામંત્ર પોતે જોરથી ઉચ્ચારણ કરીને સાંભળી શકાય. તો ઇન્દ્રિયોથી ભગવાનની સેવા કરી શકાય છે. ભગવાનની અનુભૂતિ થઈ શકે છે સાકાર રૂપમાં. પરંતુ નિરાકારમાં હવે અવ્યક્તની વાત કરી રહ્યા છે તો નિરાકાર સ્વરૂપની ઇન્દ્રિય અનુભૂતિથી તો પર જ છે ને. કેવી રીતે આપણે ઇન્દ્રિયોથી સેવા કરી શકીશું નિરાકારની? સર્વવ્યાપી છે. સર્વવ્યાપી છે આજે નિરાકાર છે, દરેક જગ્યાએ છે કારણ કે ભગવાનના જ શરીરનો દિવ્ય પ્રકાશ છે. અચિંત્ય છે, એના વિશે ચિંતન કેવી રીતે કરીએ? ગોપાલ છે તો આપણને યાદ આવે કે ઘરે આપણા ગોપાલ છે, એની સેવા કરતા હોય છે તો આપણને યાદ આવી શકે. પરંતુ આ નિરાકાર વિશે ચિંતન સતત કેવી રીતે કરવાનું? અને અપરિવર્તનીય છે, ક્યારેય બદલાતું નથી, અચળ છે તથા સ્થિર છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરી છે. તો એવું નથી અર્જુન કે નિરાકારમાં જે માની રહ્યા છે એ મારી પ્રાપ્તિ એમને થતી નથી. પ્રાપ્ત કરી શકે છે પરંતુ કેટલી બધી કન્ડિશન છે જો અહીંયા. તો એના પહેલા પણ ભગવાને જણાવેલું છે કે ભક્તિ કેવું છે? સુખદ છે, સુસુખમ છે, આચરવામાં સહેલું છે અને ફળ અલ્ટિમેટ છે, ભગવાનની પ્રાપ્તિ કરાવી દે. અને ભગવાનને પોતાને પણ ગમે છે ભક્તિની સેવા કરીએ. આ જે રસ્તો છે ને આ કેવો છે? જે નિરાકારવાદીનો છે. તો ભગવાન કહી રહ્યા છે સૌથી પહેલી જ કન્ડિશન કઈ છે? તો ઇન્દ્રિયોને સંયમિત કરવું. તો મુશ્કેલ છે ને ઇન્દ્રિયોને વશમાં કરવું, કંટ્રોલ કરવું એ મુશ્કેલ છે, ડિફિકલ્ટ છે, આપણી માટે અઘરું છે. પરંતુ ઇન્દ્રિયોને જે ભગવાનના સેવામાં લગાવવામાં આવે, જે આપણે ભક્તિમાં કરીએ છીએ તો ઈઝી બની જાય છે આપણા માટે, સહેલું છે. તો એટલે આ જે રસ્તો છે તો આગળ ભગવાન પોતે જણાવી રહ્યા છે કેવો છે? ક્લેશો અધિકતરસ્તેષામ અવ્યક્તા સક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ વિરવાપ્યતે. કે આ જે રસ્તો છે ને અર્જુન કેવું છે? અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે જે મનુષ્યના મન આસક્ત છે તો તેમને માટે પ્રગતિ કરવાનું ને કષ્ટપ્રદ છે. ક્લેશો અધિક, ત્યાં ક્લેશ અધિક રહેલા છે અર્જુન. અને દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. આપણે બધા દેહધારીઓ છીએ ને, તો દેહધારીઓ માટે ભગવાન પોતે જણાવી રહ્યા છે કે આ જે રસ્તો છે ને, જો તમારી પાસે બે ઓપ્શન છે, તમને જવું ક્યાં છે? વૃંદાવન. તો વૃંદાવન જવું છે ને તમે ધારો કે રહો છો અમદાવાદમાં, અમદાવાદથી વૃંદાવન જવા માટે તમારી પાસે બે ઓપ્શન છે. એક રસ્તો એવો છે ને કે આખા રસ્તે ખાડા ખુબડા છે અને કોઈ ત્યાં ફેસિલિટી પણ તમને મળતી નથી. જો તમારી ગાડી ને કઈ થઈ ગયું, ગાડી ખરાબ થઈ ગઈ વચ્ચે રસ્તામાં, કોઈ ફેસિલિટી નથી, અને જમવા માટે પણ કોઈ હોટેલ્સ પણ નથી આવી રહી, કોઈ ફેસિલિટી નથી ત્યાં, અને ખાડા ખુબડા વાળા રસ્તા છે. અને બીજો એક રસ્તો છે તમારી પાસે કે તમારી પાસે 6 લેન છે અને જ્યાં ઘણી બધી સુવિધાઓ છે. તમારી ગાડી ખરાબ થઈ ગઈ તો વચ્ચે તમને હેલ્પલાઇન નંબર આપેલા છે, કોઈ પણ પ્રોબ્લેમ આવી જાય તો બધી ફેસિલિટી ત્યાં છે. સરસ મજાની હોટેલ્સ પણ આવી રહી છે. તમે મને બતાવો કે કયો રસ્તો વૃંદાવન જવા માટે આપણે ચોઈસ કરીશું? 6 લેન વાળું કે ગામડે ગામથી જે આપણે લઈ જાય એવું? 6 લેન નો. 6 લેન નું જ ઓબ્વિયસલી. તો અહીંયા આપણને એ જ ભગવાન સમજાવવાની કોશિશ કરી રહ્યા છે કે તમારી પાસે બે રસ્તા છે તો જે ઈઝી છે, જે જલ્દી તમને પહોંચાડી દે, 6 લેન વાળો રસ્તો અપનાવો ને તમે, કે જેમાં દુઃખો પણ નથી રહેલા. આ તો દુઃખ વાળું, ગતિર દુઃખમ કહે છે. આ જે રસ્તો છે નિરાકાર વાળું કેવું છે? તો દુઃખ રહેલા છે, ખાડા ખુબડા વાળું છે, અને ફોલ ડાઉન થવાના ઘણા બધા ચાન્સીસ છે, ત્યાંથી પતન થવાના. પરંતુ ભક્તિનો રસ્તો કેવો છે? તો 6થા અધ્યાયમાં જણાવ્યું હતું કે ભક્તિના રસ્તા ઉપર છે ને તો ક્યારે વ્યક્તિ એ વ્યર્થ જતી નથી. ભક્તિની સેવાઓ સદૈવ કેરી ફોરવર્ડ થાય છે. તો 6 લેન નો રસ્તો અપનાવવો જોઈએ, જે ભક્તિમય સેવાઓ છે એ કરવી જોઈએ. તો ઇઝીલી
એક તો જલ્દી પણ પહોંચી જવાય અને ઇઝીલી પણ પહોંચી જવાય છે. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. તેષામહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત, કે આ જે મૃત્યુ સંસાર સાગર છે ને, આપણે જન્મ મૃત્યુના ભવસાગરમાં બધા તણાઈ રહ્યા છીએ, તો આવા સાગરમાં તણાઈ રહ્યા છે તો કૃષ્ણ કોના માટે પોતે આવે છે? ઉદ્ધાર કરનારા પોતે થાય છે. જેનું મન છે એ કૃષ્ણમાં લાગેલું છે. ભક્તિમય સેવા, જો અહીંયા લખેલું છે ને, અવિચળ ભાવે ભક્તિ કરતા સર્વ કર્મ કૃષ્ણને અર્પણ કરે છે અને મનને કૃષ્ણમાં સ્થિર કરે છે. તો આવા ભક્તોનો ઉદ્ધાર કરવાને કૃષ્ણ કહે છે કે હું પોતે આવું છું. એવું નહીં કે હું અત્યારે થોડોક બિઝી છું, ચલો મારા જે અવતારો છે ને, ઘણા બધા અવતારો છે કૃષ્ણના, ઘણા બધા અધિકારીઓ છે, દેવતાઓ છે, અધિકારીઓ છે કૃષ્ણના. અવતારો કેટલા બધા છે, કેટલા બધા વિષ્ણુ છે કૃષ્ણના જે અવતાર છે, મોકલી શકે ને એમને ધારે તો, પણ નહીં. કૃષ્ણને ભક્ત અત્યંત પ્રિય છે. કૃષ્ણ પોતે કહે છે ને કે ભાગવતમમાં, અહમ ભક્ત પરાધીન, કે પોતે ભક્તના આધીન છે. તો આવા ભક્તો માટે કૃષ્ણ છે એ પોતે આવે છે ગરુડ ઉપર સવાર થઈને તરત જ. અને જો અહીંયા કેવી રીતે હાથ લંબાવીને કહી રહ્યા છે, આવી જાને મારા બાળક, શું કામ અહીંયા હેરાન થઈ રહ્યો છે તું? આ દુઃખાલય તારી માટે નથી, તું દુઃખ સહન કરવા માટે નથી બનેલો, તારો સ્વરૂપ મારા જેવું છે, સચ્ચિત અને આનંદ. આવી જાને ધામમાં, આપણે ત્યાં આનંદથી રહીશું. એટલા માટે આપણે પણ જો ભક્ત અહીંયા હાથ ઊંચા કરીને કૃષ્ણને શરણાગતિ સ્વીકારી દે છે, તો આપણે પણ એટલા માટે જયારે પણ હરે કૃષ્ણ મંત્ર બોલતા હોઈએ છીએ તો એ જ ભાવ સાથે કે આપણે પણ ભગવાન કૃષ્ણની શરણાગતિ સ્વીકારીએ છીએ. તો કૃષ્ણ જયારે શરણાગતિ સ્વીકારી તો પછી કૃષ્ણ છે એ તરત જ પોતે આવે છે. તો ભક્તિની સીડી અહીંયા આ અધ્યાયમાં આપણે વાત કરીને કે કૃષ્ણ છે ને અત્યંત કૃપાલુ છે. તો આપણને સીડી આપી રહ્યા છે. ભગવાનને જે પસંદ છે એ કહી તો દીધું છે વારંવાર. આજના અધ્યાયમાં કીધું છે, છઠ્ઠા અધ્યાયમાં કીધું હતું કે શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમમ હતા. શ્રદ્ધાપૂર્વક જે મને ભજે છે એ મારા મતે ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. કહી તો દીધું છે કે અનન્ય ભક્તિ જે કરે છે એ મને ગમે છે. પરંતુ આપણે જો કહીએ કે ના કૃષ્ણ અનન્ય ભક્તિ તો મારાથી નહીં થાય, તો પછી એક એક સીડી કૃષ્ણ નીચે ઉતરે છે આપણા માટે. અનન્ય ભક્તિ નહીં થાય તો કૃષ્ણ આપણને આપે છે સાધના ભક્તિ. સાધના ભક્તિ કરો તમે, એ નહીં થાય, આપણે કહીએ કે ના સાધના ભક્તિના નિયમો અમારાથી ફોલો નહીં થાય કૃષ્ણ, તો પછી કૃષ્ણ આપણને આપે છે નિષ્કામ કર્મ યોગ. મારા માટે કર્મ કર, આપણે કહીએ કે ના ના કૃષ્ણ આ પણ મારાથી નહીં થાય, પછી કૃષ્ણ આપે છે સકામ કર્મ યોગ, એ કરતું. આપણે કહીએ એ પણ મારાથી નહીં થાય કૃષ્ણ, તો પછી કૃષ્ણ આપણને આપી રહ્યા છે ધ્યાન યોગ. જે આપણને આજ સુધી લાગતું હતું ને કે હિમાલયની ગુફાઓમાં જઈને અનેક અનેક વર્ષો સુધી જે ભગવાનની ઘોર તપસ્યા કરે છે, તો આવા જે યોગીઓ છે એ કૃષ્ણને અત્યંત પ્રિય છે. આવા યોગીઓને કૃષ્ણ કયા નંબર ઉપર મૂકે છે? 5મા નંબર ઉપર મૂકી રહ્યા છે કૃષ્ણ. પછી આપણને લાગે કે જ્ઞાની, વેદોનું જેમને જ્ઞાન છે ને, આમ ધડાધડ શ્લોકો કંઠસ્થ છે, વેદોના મંત્ર ઉચ્ચાર એટલા સ્પષ્ટ છે, તો જ્ઞાન યોગી જે છે એ ભગવાનને વધારે પ્રિય હશે. તો છેલ્લા નંબર ઉપર મૂકી રહ્યા છે કૃષ્ણ જ્ઞાન યોગીઓને. તો શરૂઆત કરીએ. આપણી પાસે જો ભગવદ્ ગીતા હોય ત્યાં એવી કોઈ હેડિંગ આપેલી નથી, પરંતુ આપણે સમજવામાં ઈઝી પડે કે કઈ ભક્તિને અહીંયા વાત કરી રહ્યા છે કૃષ્ણ. એટલે લેવલ 1 ના કોર્સમાં એ મુજબ બનાવેલું છે કે ખૂબ ઈઝીલી આપણે સમજી શકીએ કે આ ભક્તિની સીડી કૃષ્ણ કેવી રીતે આપણને આપી રહ્યા છે. મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસि મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલી રહ્યા છે અહીંયા કે મારામાં તારા ચિત્તને સ્થિર કર. મય્યેવ મન આધત્સ્વ, તારું મન છે ને એ મારામાં લગાવ અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. કૃષ્ણ જયારે પણ અર્જુનજી પાસેથી માંગે છે ને, શું માંગે છે? મન અને બુદ્ધિ માંગી રહ્યા છે. તો ખૂબ જરૂરી છે આપણે પણ સમજવાનું કે કૃષ્ણમાં મન લગાવવું એ જ શ્રેષ્ઠ ભક્તિ છે કૃષ્ણની. તો અનન્ય ભક્તિ છે, મન છે એ કૃષ્ણમાં. અનન્ય ભક્તિમાં જે ઓલરેડી છે ને એમને મન કૃષ્ણમાં લગાવવાની કોઈ આવશ્યકતા રહેતી નથી, એમનું મન કૃષ્ણમાં લાગેલું જ છે. નરસિંહ મહેતા, સંત બોડાણા છે, સંત તુકારામ છે, કૃષ્ણમાં ઓલરેડી એમનું મન છે એ સ્થિર છે, એમને કોઈ પ્રયત્ન કરવું પડતું નથી.
કૃષ્ણથી એક ક્ષણ માટે પણ એ કૃષ્ણને ભૂલી શકતા નથી. એવા ભગવાનના શુદ્ધ ભક્તો હોય છે. પ્રભુપાદજી પોતે કહે છે ને કે મારા જીવનમાં એવું એક પણ ક્ષણ નથી કે એક ક્ષણ માટે પણ હું કૃષ્ણને ભૂલી જાઉં. દરેક ક્ષણે કૃષ્ણ એમને યાદ રહે છે. આવા શુદ્ધ ભક્તો છે જેમનું મન અને બુદ્ધિ ઓલરેડી કૃષ્ણમાં અવસ્થિત હોય છે. તો આગળ કહે છે કે એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. સંદેહને કોઈ સ્થાન જ નથી કે અનન્ય ભક્તિ દ્વારા મન બુદ્ધિ મારામાં સ્થિર કરીને તું મારી સાથે ભગવાનની લીલાઓમાં સહભાગી થવાનો આપણને પણ આ અવસર મળી શકે છે. ક્યારે? અનન્ય ભક્તિ દ્વારા. જો ભગવાનના બધા ગોપ બાળો છે, અહીંયા ભગવાનની લીલામાં સહભાગી થયા છે, સાખ્ય રસમાં જે ભગવાનને ભજે છે, અને કૃષ્ણ ભક્ત તમારી પાસે હોય તો એવા સુંદર સુંદર પ્રસંગો છે ત્યાં, એ વાંચીને આપણે પોતે પણ મંત્રમુગ્ધ થઈ જઈએ કે ભગવાનના સખાઓ સાથે જયારે રમી રહ્યા છે, કંસ છે એક અસુર મોકલે છે તો કેવી રીતે એમનો વધ કરે છે, ને એમના સખા સાથેનું ગોપ બાળો સાથેનું જે સ્નેહ નું આદાન પ્રદાન છે એ જયારે વાંચીને આપણે તો ખબર પડી છે કે કૃષ્ણ કેટલા પ્રેમાળ છે. અનન્ય ભક્તિની અહીંયા વાત કરી રહ્યા છે 12.8 તો આપણે કહીએ કે ના ભગવાન, મન મારામાં તમારામાં હું લગાવું એવું શક્ય નથી મારી માટે. ભગવાન તમે જો કહો ને કે મન બીજી ક્યાંય પણ લગાવવા માટે, કોઈ ટીવી સિરિયલ જોવા માટે, વેબ સિરીઝ, બીજો કોઈ પણ કામ કહી દો તમે, ત્યાં મન મારું લાગી જશે, પણ તમારામાં મન મારું નથી લાગતું. તો પછી કહી રહ્યા છે અર્જુનને તો મન નથી લાગતું, તો ચલો નેક્સ્ટ સ્ટેજ, એક સીડી હું તારી માટે નીચે ઉતરી જાઉં છું. તો કહી રહ્યા છે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિત કરી ન શકે. હવે અર્જુનજીનું મન કૃષ્ણમાં નથી લાગતું એવું છે. અર્જુનજીનું મન તો સદૈવ કૃષ્ણમાં લાગેલું છે. એ કૃષ્ણ આપણને કહી રહ્યા છે, અર્જુનજીના મારફત કૃષ્ણ આપણને કહી રહ્યા છે કે મન સ્થિર નથી થતું. કારણ કે જો એક ઘટના જે આવે છે મહાભારતની અંદર કે દુર્યોધન છે એ કૃષ્ણને કહે છે કે તમે તો પક્ષપાત કરો છો, તમે કેમ અર્જુનનો જ તમે સાથ આપો છો, અર્જુનની પ્રત્યે તમને વધારે સ્નેહ છે, તમે આમ પક્ષપાત કરી રહ્યા છો, અમે તમારા સગા સંબંધી છે. તો ત્યારે કૃષ્ણ છે ને કહે છે તારે જોવું છે શું કામ અર્જુન પ્રત્યે સ્નેહ મારે વધારે છે, જોવું છે તારે, તો ચલ. તો અર્જુનની કક્ષમાં લઈ જાય છે જ્યાં અર્જુનજી સૂતા હોય છે, અને અર્જુનજીના શ્વાસે શ્વાસથી આવાજ આવતું હોય છે. અર્જુનજી કોને બોલાવી રહ્યા છે જયારે સૂતા હોય છે ત્યારે? પણ કોનું સ્મરણ ચાલી રહ્યું છે? કૃષ્ણનું. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, એનો તો શ્વાસે શ્વાસથી કૃષ્ણનું જ નામ નીકળી રહ્યું છે. તો અર્જુનજીનું મન નથી લાગેલું, અર્જુનજીનું તો મન ઓલરેડી કૃષ્ણમાં લાગેલું છે. આપણી માટે છે કે મન આપણું કૃષ્ણમાં લાગે નહીં. ઘણી બધી પ્રવૃત્તિઓ છે આપણી પાસે જે આપણું મન લાગે, પણ કૃષ્ણમાં આપણું મન લાગી શકતું નથી. તો કૃષ્ણ કહે છે કોઈ વાત નથી, તો એક કામ કરો, ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરો, એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કરો. તો ભગવાન નિયમો ક્યાંથી ખબર પડશે, અમે આ નિયમો કયા છે? તો ચોથા અધ્યાયમાં જણાવી દીધું છે ભગવાને 4.34 તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાની સતત્વદર્શિનમ. કે ગુરુના શરણે જાઓ અને ત્યાં વિનમ્ર ભાવે પ્રશ્ન પૂછો. આ જે ગુરુ છે જેમણે દર્શન કરેલું છે સત્યનો, તો એ તમને તમારી સહાયતા કરશે. તો ગુરુના શરણે જઈએ, ગુરુ આપણને નિયમો આપે છે ભક્તિ યોગના. 4 નિયમોનું પાલન કરો, પ્રભુપાદજી આપણને આપે છે 4 નિયમોનું પાલન કરો, મંગલા આરતી કરો, 16 માળાનો જપ કરો. ખૂબ ઇઝી છે ને ભક્તિમય સેવાઓ કરવી. કૃષ્ણને ભોગ લગાવીને પ્રસાદ રૂપે એનું સેવન કરો, એકાદશીનું વ્રત કરો. આવા બધા વિધિ વિધાનો આપણને આપે છે. તો એ આપણે એને કહેવાય છે સાધના ભક્તિ, વૈદિક સાધના ભક્તિ. ઇસ્કોનમાં જે આપણે કરી રહ્યા છે એ છે વૈદિક સાધના ભક્તિ. તો આપણે અનન્ય ભક્તિમાં નથી, તો આપણી માટે ખૂબ જ જરૂરી છે કે આપણે સાધના ભક્તિ, જે એક સ્ટેજ નીચેની ભગવાન આપણને બતાવી રહ્યા છે, એ આપણે કરીએ. ગુરુના શરણે જઈએ, તો ગુરુ આપણને જે વિધિ વિધાનો આપી રહ્યા છે એમનું આપણે પાલન કરીએ. તો આપણે ધીરે ધીરે મનમાં કૃષ્ણ પ્રત્યે પ્રેમ જાગૃત કરીશું અને અનન્ય ભક્તિ સુધી પહોંચી શકીશું. તો આપણે કહીએ કે ના કૃષ્ણ કેટલા નિયમો છે, મારાથી નહીં થાય, વહેલો હું નહીં ઉઠી શકું, મંગળા આરતી મારાથી નહીં થાય કૃષ્ણ. અથવા તો આપણે કહીએ કે ના જપ તો મારાથી થતા જ નથી, હું તો તમને ભોગ લગાવીને ખાવું એ મારા માટે સંભવ નથી, ડુંગળી લસણ હું નહીં છોડી શકું કૃષ્ણ. તો પછી કૃષ્ણ કહે છે કે કોઈ વાત નથી, તો એક કામ કરો, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ.
મારા માટે કર્મ કરી શકીશ? એક કામ કરો, જે કર્મ છે ને મારા માટે શું કરો. જો અહીંયા એક ભક્તનું ઉદાહરણ આપેલું છે કે મંદિરનું નિર્માણ થતું હોય તો ધારો કે કોઈને પણ કન્સ્ટ્રક્શન થી રિલેટેડ કામ આવતું હોય તો એ જઈને કહે, પોતે તો કઈ ભક્તિમય સેવા કરતા નથી પરંતુ મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે જોતા હોય તો આવીને જો કહે કે હું પણ એમાં મારો કોન્ટ્રીબ્યુશન આપવા ઈચ્છું છું, હું પણ આ મંદિરના કન્સ્ટ્રક્શનમાં આ સેવા તમને આપવા ઈચ્છું છું, ને ધીરે ધીરે આવે એ મંદિરના કન્સ્ટ્રક્શનમાં પોતાનો સહભાગ આપે, કોન્ટ્રીબ્યુશન આપે, અને ત્યાં જઈને એ જોઈ કે ભક્તો ત્યાં રોજ આવી રહ્યા છે, રોજ સવારે આરતી કરી રહ્યા છે, જપ કરી રહ્યા છે, તો ધીરે ધીરે ભક્તોનો સંગ થાય છે, ભક્તોની અહેતુકી કૃપાની પ્રાપ્તિ થાય છે. પછી એ પણ પૂછે કે તમે આ શું કરી રહ્યા છો, મને પણ શીખડાવો ને કેવી રીતે જપ કરવાનું. અને એનું પણ રુચિ છે નામમાં આવે અને ધીરે ધીરે એ પણ ભક્તિમાં આગળ વધીને, જો કર્મ કર્યું કૃષ્ણ માટે તો એક સ્ટેજ ઉપર આવી ગયા, જયારે જપ કર્યા ત્યારે કયો સ્ટેજ? સાધના ભક્તિ પર આવી ગયા છે. તો ધીરે ધીરે એક એક સ્ટેજ ઉપર આવીને અનન્ય ભક્તિ સુધી આવી શકે છે. એટલે કૃષ્ણ કહી રહ્યા છે મારા માટે કર્મ કર, એ કરી શકીશ? આપણે કહીએ કે ના ના કૃષ્ણ, તમારા માટે કર્મ નહીં કરી શકું, મારો તો જો રૂટીન તો જો મારો ક્યાં ટાઈમ છે મારી પાસે. મારા જ કામ તો હું સમય ઉપર નથી કરી શકતું, તમારા માટે ક્યારે કર્મ કરું કૃષ્ણ? તો પછી કૃષ્ણ હજી એક સીડી નીચે આવે છે, કોઈ વાત નથી, તું નિષ્કામ કર્મ નથી કરી શકતો, મારા માટે કર્મ નથી કરી શકતો, તો એક કામ કર કે જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા પણ અસમર્થ છે ને તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી દે, જે કંઈ કરી રહ્યો છે ને એ જ કર્મ કર તું, પરંતુ ફળ પ્રત્યે અનાસક્તિ, ફળનો તું ત્યાગ કરી દે અને આવી રીતે કર્મ કર તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. કે કાર્ય ફળ છે, ફળ પ્રત્યે અનાસક્ત, જે ભગવાન બીજા જ અધ્યાયથી આપણને જણાવી દે છે. તો આપણે કહીએ કે ના ના કૃષ્ણ આવું કેમ? કર્મ હું કરું અને ફળમાં પણ આસક્તિ નહીં, ફળ પ્રત્યે પણ અનાસક્ત, ફળ તો મને જોઈએ છે, કર્મના ફળનું પણ હું ત્યાગ કરીશ નહીં. તો કૃષ્ણ કહે છે કે ઠીક છે, એ પણ નથી કરવું તને, તો ચલો આગળની જે સ્ટેજ છે એ આપણને બતાવી રહ્યા છે કઈ છે. તો જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો જ્ઞાનોપાર્જનમાં પરવાઈ જા. તો જ્ઞાન, ભગવદ ગીતા લઈ લે, ભગવદ ગીતા ખોલો, જ્ઞાનની પ્રાપ્તિ કરો. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. ભગવાન કહી રહ્યા છે હવે કે જો જ્ઞાનમાં આગળ વધે ને એના કરતા ધ્યાનને જો 5મા નંબર પર છે ભગવાને મૂકેલું છે. તો ધ્યાન પણ આપણે કહીએ કે ના ના કૃષ્ણ કેટલું અઘરું છે, આમ ઉઠી જવાનું રોજ સવારે ને ઓમ આમ ધ્યાનમાં, આ પણ નહીં થાય. તો પછી કૃષ્ણ કહે છે તો એના કરતા શ્રેષ્ઠ કયું છે? તો કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે, મનની શાંતિની પ્રાપ્તિ થાય છે જ્યારે ફળ પ્રત્યે આપણે અનાસક્ત રહીએ ત્યારે. 2.47 તમને યાદ હશે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, ત્યારે આપણે ઉદાહરણ જોયું હતું 2 બાળકોનું. કર્મફળમાં જો અનાસક્ત હોય તો આ ભૌતિક જગતમાં પણ આપણે જોયું હતું કે રિઝલ્ટ, મનની શાંતિ મળે છે, એટલે જ તો રિઝલ્ટ છે, પરિણામ છે સારું મળે છે. 2 બાળકોનું ઉદાહરણ જોયું હતું. 2 બાળકો એક્ઝામ માટે પ્રિપેરેશન કરી રહ્યા છે. તો પહેલો બાળક છે એ ફળ પ્રત્યે અનાસક્ત છે અને બસ મારે આ ભણવું છે, આ મારે સ્ટડી કરવી છે, ફળ કૃષ્ણના હાથમાં છે, મારા હાથમાં નથી, તો ફળ પ્રત્યે અનાસક્ત. અને બીજો બાળક છે સતત ફળની ચિંતા છે કે ના શું થશે, મારું રિઝલ્ટ કેવું આવશે, પાસ તો થઈશ કે નહીં, હું થઈ પણ જઈશ તો કેટલા ટકા આવશે, મને એડમિશન મળશે કે નહીં, આવી જો ચિંતામાં સ્ટડી કરે છે. તો કયા બાળકનું રિઝલ્ટ સારું આવે છે? ત્યારે આપણે ચર્ચા કરી હતી કે જે બાળક માત્ર એનું ફોકસ સ્ટડી ઉપર છે, ફળ પ્રત્યે અનાસક્ત છે. તો અહીંયા ભૌતિક જગતમાં પણ રિઝલ્ટ, પરિણામ છે એ સારું ક્યારે મળે છે? જ્યારે ફળ પ્રત્યે અનાસક્ત રહીએ ત્યારે, કારણ કે આપણું ધ્યાન છે, એ કોન્સન્ટ્રેશન છે, એ વધારે ને વધારે આપણે એ કાર્યમાં લગાવી શકાય છે. તો આવી રીતે મનની શાંતિની પ્રાપ્તિ થાય છે. અને ફળમાં જો આસક્તિ હોય તો મનની શાંતિ ક્યારે પ્રાપ્ત થતી નથી. અહીંયા જો એક સુંદર ઉદાહરણ, ફળવાળીનો આપણે એક વખત ચર્ચા કરી હતી. ફળવાળી ફળ વેચવા જયારે આવે છે અને વ્રજભૂમિમાં, અને નાનકડા એવા કન્હૈયા જોઈ છે કે ફળવાળી પાસેથી બધા ફળ લઈ રહ્યા છે અને બદલામ, કારણ કે એ સમય ધન આપીને વસ્તુ લેવી એવું નહોતું ને, તો વસ્તુનું આદાન પ્રદાન થતું હતું. તો ધાન્ય લઈને એ પણ પોતાને નાના નાના હાથોમાં આમ ધાન્ય લઈને આવી છે. ફળવાળીને કહે છે મને પણ ફળ જોઈએ, અને અડધા તો ધાન્ય રસ્તામાં જ પડી જાય છે નાના નાના હાથોમાંથી, અને થોડાક દાણા બચે છે એ મૂકી દે છે ટોપલીમાં. તો ફળવાળી એટલી ખુશ થઈ જાય છે, જોઈ છે કે કેટલો નિર્દોષ બાળક છે આ, તો એને આપી દે છે બધા ફળો.
કારણ કે ફળ પ્રત્યે અનાસક્તિ છે અને નીકળી જાય છે ઘરે જવા. અને જયારે ઘરે પહોંચવામાં છતી તો ટોપલી અચાનક ભારે થઈ જાય છે. જયારે ટોપલી ઉતારીને જોઈએ છે તો જેટલા પણ ધાન્ય નાના નાના કનૈયાએ મૂક્યા હતા ને એ બધા જ કિંમતી રત્નોમાં પરિવર્તિત થઈ ગયા. તો એવું નથી ને કે કૃષ્ણ ને આપણે ફળ અર્પિત કરી દઈએ તો આપણે ફળ પ્રત્યે અનાસક્ત. ફળ કોને અર્પણ કર્યા? કૃષ્ણને. તો કૃષ્ણ બધા ફળ લઈને જતા રહે છે, એવું થાય છે. કૃષ્ણ આપણને પોતાની દયા એમાં ઉમેરીને એ ફળ આપણને એના મરસી રૂપે આપણને આપે છે. તો હવે ભક્તિની વાત થઈ રહી છે, ભક્તિની અલગ અલગ સ્ટેજીસ આપી છે. તો હવે ભક્તોના ગુણો વિશેની ચર્ચા ભગવાન આ અધ્યાયમાં કરી છે કે કેવા ગુણો ભગવાનને પસંદ છે, કેવા ભક્તો ભગવાનને પસંદ છે. તો સનાતન ગોસ્વામી જે આપણે મંગલાચરણ જોઈ રહ્યા હતા અનુવાદ, ત્યારે આપણે ચર્ચા કરી હતી કે ષડ ગોસ્વામી ગણ છે, જેમાંથી આવે છે રૂપ ગોસ્વામી, એમના જ મોટા ભાઈ છે સનાતન ગોસ્વામી. તો સનાતન ગોસ્વામી ભગવાનના પણ અનન્ય ભક્ત છે. આપણી ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે ને આપણે ચર્ચા કરી હતી કે અત્યારે વૃંદાવનની જે લીલા સ્થળીઓ છે એ ષડ ગોસ્વામી ગણની આપણા ઉપર કૃપા છે. એમના કારણે એમણે ઉજાગર કરેલી છે બધી લીલા સ્થળીઓ. તો સનાતન ગોસ્વામી સાથે કૃષ્ણ છે ને પોતે મદન મોહનના રૂપમાં, બાળકના રૂપમાં આવે છે ને એમની સાથે રહે છે મદન મોહનના રૂપમાં. તો એટલા મહાન ભક્ત હતા. ષડ ગોસ્વામી ગણ સાથે ભગવાન પોતે આવતા હતા, એમની સાથે વાતો કરતા હતા, રમતા હતા, ખાતા હતા. મદન મોહન આવે છે અને એમની પાસે જે બાટી બનાવતા હતા, સનાતન ગોસ્વામી શું કરે? બાટી બનાવતા. જેટલો પણ લોટ ભેગું કર્યો ભિક્ષાટનમાં માધુકરીમાં જયારે જાતા હોય તો લોટ મળે, તો લોટની અંદર શું કરતા હોય કે યમુના જળ મિક્સ કરી એની બાટી બનાવતા અને એ જ ખાઈ લેતા હતા અને બાકીનો સમય કૃષ્ણ ભક્તિમાં વિતાવતા હતા. તો મદન મોહન આવીને એમની સાથે આવું જે બાટી છે એ સ્વીકાર કરતા હતા. આવી મીઠા વગરની બાટી પણ ખાઈ લેતા હતા. તો આવા ભગવાનના મહાન ભક્ત છે સનાતન ગોસ્વામી. તો અહીંયા જે ગુણો છે ને એ આપણે જોઈએ તો ભગવાનના આ ભક્તો બધા જ ગુણો ધરાવે છે. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી. ખૂબ જ આજે સનાતન ગોસ્વામી છે, રૂપ ગોસ્વામી છે, તો એ સમયે બંગાળમાં મુગલોનું રાજ્ય હતું. તો મુગલોની ત્યાં મંત્રીના રૂપે કામ કરતા હતા, મંત્રીના પદ ઉપર હતા, ઉચ્ચ પદ ઉપર હતા. તો આટલું બધું ધન સંપત્તિ હતી ને એમની પાસે, પરંતુ બધું છોડીને જયારે એ કૃષ્ણની સેવા માટે નીકળી જાય છે, ચૈતન્ય મહાપ્રભુ પોતે એમને દીક્ષા આપે છે, તો પોતાને સ્વામી માનતા નથી. આ અહંકાર બિલકુલ હોતો નથી ને બધા પ્રત્યે એમને દયાળુ, બધા જ જીવ માત્રને પોતાનો મિત્ર માને છે, જે સુખ તથા દુઃખમાં સમાન છે, સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ છે, આત્મસંયમી હોય છે તથા દૃઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે ને, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. તો આ અધ્યાયમાં ભગવાન છે ને પોતાની કેવા ભક્તોના ગુણો પસંદ છે આવા બધા જ ગુણો આપણને બતાવી રહ્યા છે. તો આપણે શું કરવાનું છે? આ બધા જ ગુણો બતાવે છે ભગવાન, તો એક એક ગુણ આપણી અંદર ડેવલપ કરીએ તો કૃષ્ણના પ્રિય તો થઈએ. તો ગુણ ડેવલપ કરવા માટે શું કરીશું? ચિઠ્ઠી બનાવીને રાખીશું સહિષ્ણુતા. આજે દિવસભર સહિષ્ણુતાની ચિઠ્ઠી પોકેટમાં રાખી દીધી. આજે દિવસભર મને આ ગુણની પ્રેક્ટિસ કરવાની છે, સહિષ્ણુતા. પછી આવતીકાલે સુખ દુઃખમાં સમભાવ, એની પ્રેક્ટિસ કરવાની છે. પછી ત્રીજા દિવસે તો બધા જ જીવો પ્રત્યે મૈત્રી ભાવ. એવી રીતે પ્રેક્ટિસ કરવાની છે એક એક ગુણની. શું કરવાનું છે બોલો? આ ગુણો કેવી રીતે કેળવીશું આપણી અંદર? હરે કૃષ્ણ. ભક્તિ યોગમાં એટલા બધા ગુણોનું વર્ણન કરી રહ્યા છે ભગવાન. આ બધા ગુણો કેવી રીતે આપણી અંદર ડેવલપ કરીશું? ભક્તિમય સેવા દ્વારા. કેવી રીતે સેવા કરીશું ભગવાનની? જપ. આપણે જપ કરતા હોય છે ને, તો આ જે જપ છે, આપણે વાત કરી હતી કે ક્લિનિંગની પ્રોસિજર છે આ. તો જેવી રીતે આપણે જપ કરતા જઈશું ભગવાનની, ધીરે ધીરે મન આપણે લગાવવાનો પ્રયત્ન કરીએ, મન ભગવાનમાં લાગી જાય, તો ક્લિનિંગની પ્રોસિજર છે. તો એક એક ગુણ આપણા જે અંદર જે કંઈ પણ આસુરી ગુણો છે ને, 16મા અધ્યાયમાં જે ભગવાન વર્ણન કરે છે, એ બધા ધીરે ધીરે ઓછા થઈને નાની બરાબર થઈ જાય છે અને જે દૈવી ગુણો છે એ વિકસિત થાય છે. આ બધા જ ગુણો છે એ પોતાની મેળે ડેવલપ થાય છે. આવી કોઈ એક એક ગુણની પ્રેક્ટિસ આપણને અલગથી કરવી પડતી નથી. ભક્તિના બધા જ બાય પ્રોડક્ટ છે. આપણે ભગવાનની ભક્તિની સેવા કરીએ, જપ કરીએ તો બધા ગુણો ડેવલપ થઈ જાય છે.
ચિત્રકેતુ કૃષ્ણ મહારાજ, માતાજી. હરે કૃષ્ણ. જપ દ્વારા એટલે ચેતો દર્પણ માર્જનમ, એટલે હૃદય હરિ વિશુદ્ધ થાય છે અને આગળ પછી બધા આ ગુણો વિકસિત થવા માંડે છે. હરિ બોલ. ચેતો દર્પણ દર્પણ માર્જનમ માર્જનમ નિર્વાપણમ. હૃદયને શિક્ષા વિશુદ્ધ કરે છે. પહેલો જે શ્લોક છે ચૈતન્ય મહાપ્રભુએ જે આપેલું છે, તો કેવી રીતે માર્જનમ, આ જે ક્લિનિંગ છે કેવી રીતે થાય છે? ભગવાનનો જપ કરવાથી આ માર્જનમ થાય છે, ક્લિનિંગ થાય છે. અને શિક્ષાષ્ટકમના જ આગળના શ્લોકમાં ચૈતન્ય મહાપ્રભુએ પોતે કીધું છે ને, નામ નામકારી બહુધા નિજ સર્વ શક્તિ, કે ભગવાને પોતાની બધી જ શક્તિ પોતાના નામમાં મૂકેલી છે. તો ભગવાનના નામ અને નામીમાં કોઈ ભેદ અહીંયા નથી. નામ કૃષ્ણનું લીધું એટલે સાક્ષાત કૃષ્ણ છે. તો આપણે આ વિશ્વાસ હોવો જોઈએ. ચિત્રકેતુ મહારાજ ની ઘટના અહીંયા આપેલી છે. શું કામ? કારણ કે આગળના જે ગુણો છે એ બધા જ જે ભક્ત ધરાવી ગયા છે એના ઉદાહરણ માટે. તો એક વખતની ઘટના છે કે શિવજી શ્રીમદ ભાગવતમનો ક્લાસ લઈ રહ્યા છે અને બધા ઋષિ ગણો છે, નારદજીના દર્શન થઈ રહ્યા છે, બધા ઋષિ મુનિ ત્યાં આવે છે, સાંભળી રહ્યા છે શિવજીના મોઢેથી શ્રીમદ ભાગવતમ. અને પાર્વતીજી એમની ખૂબ સમીપ બેઠેલા હોય છે, ખોળામાં બેઠેલા હોય છે. તો આકાશ માર્ગે જતા હોય ચિત્રકેતુ મહારાજ, અને જયારે જોઈ છે ને આ દૃશ્ય, તો એમને ખૂબ આનંદ થાય છે કે અરે વાહ, કેટલું સરસ દૃશ્ય છે. આજે આપણે આકાશમાં જોઈ રહ્યા છે ને, મહેલ જેવું જે દેખાઈ રહ્યું છે, આ વિમાન છે ચિત્રકેતુ મહારાજનું. જે આપણે વાત કરીને પ્રભુપાદજી તો કહેતા હતા કે અત્યારના વિમાનો તો માત્ર ટીનના ડબ્બાઓ છે. તો વિમાનોનું વર્ણન તો શાસ્ત્રમાં આવેલું છે. તો એવું મહેલ જેવું વિમાન, એક લોકથી બીજા લોક, જો કૈલાસ લોકમાં પણ આવી ગયા છે, તો એવા વિમાનોનું વર્ણન આપણને શાસ્ત્રમાં જોવા મળે છે. જયારે જોઈ રહ્યા હતા તો એ સ્મિત કરે છે. શું કામ? કારણ કે આટલું સુંદર દ્રશ્ય છે, ભાગવતમનો ક્લાસ ચાલી રહ્યું છે, ને પાર્વતીજી જે શિવજી છે એ બેઠા છે, એમનો સંગ બધા ભક્તોને મળી રહ્યું છે. આવી રીતે જયારે વિચારે છે, તો પાર્વતીજી જયારે જોઈ છે ને ચિત્રકેતુ મહારાજને, તો એમને ખોટું લાગી જાય છે. એમને એમ થાય છે પાર્વતીજીને કે આ ચિત્રકેતુ મહારાજ ને મારા ઉપર હસી રહ્યા છે, કારણ કે હું શિવજીના ખોળામાં બેઠી છું. તો એટલે ગુસ્સે થઈ જાય છે અને ચિત્રકેતુ મહારાજને શ્રાપ આપી દે છે. હસવાનો ખૂબ શોખ છે ને તમને? તમે બધાએ જોયું હશે કે ટીવી સિરિયલ છે ત્યાં અસુરને જયારે બતાવવામાં આવે છે, અસુરો કેવી રીતે હસે છે, જોથી હા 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 એમ હસતા હોય છે. એમને શ્રાપ આપી દે છે કે તમે જાઓ, અસુર યોનિમાં તમને જન્મ મળશે. તો ચિત્રકેતુ મહારાજ સ્વીકાર કરી લે છે આજે પાર્વતીજીનો શ્રાપ છે. જયારે એમની અંદર પૂરી પાવર હતી કે એ શ્રાપને રિવર્સ, એટલે કે રોકી શકે, કે એક્સેપ્ટ ન કરી, આટલી પાવર એ ધરાવતા હતા, આટલી શક્તિ હતી એમની પાસે, પણ સ્વીકાર કરે છે, કહે છે પાર્વતીજીને કે તમારો શ્રાપ છે તો હું મારા માથા પર ચડાવું છું, પરંતુ એક રિક્વેસ્ટ છે તમારી પાસે, વિનંતી છે કે કૃષ્ણનું સ્મરણ મને સદૈવ રહે એવી મારા ઉપર કૃપા કરજો. તો ત્યારે પાર્વતીજી એમને એ આશીર્વાદ આપે છે. તો ત્યારે શિવજી કહે છે કે જો શું કામ હું કહું છું તને વારંવાર કે વૈષ્ણવો છે ને, કૃષ્ણના ભક્તો છે ને, એ મને અત્યંત પ્રિય છે, કારણ કે એની પાસે શક્તિ હતી તો પણ તારા શ્રાપનો એ સ્વીકાર કરે છે. તો વૈષ્ણવો એવા હોય છે. અને જો આની જગ્યાએ મારા ભક્તો હોત તો કેવા ભક્તો હતા? શિવજીના જે છે ભસ્માસુર છે, રાવણ છે, શિવજી પાસે જાય પોતાનું મનોરથ સિદ્ધ કરવા માટે, અને ભસ્માસુર, અને પછી શિવજીના જ ઉપર એ જે વરદાન રૂપે મેળવેલું હતું, શિવજીના જ ઉપર એ આજમાવવા જાય છે. એવા શિવજીના ભક્તો હોય છે. તો કહે છે કે જો કૃષ્ણના ભક્તો, વાસુદેવના ભક્તો મને એટલે વધારે પ્રિય છે, કારણ કે જે ગુણ કહી રહ્યા છે, જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવ યુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. તો કયા અસુરના રૂપમાં જન્મ લે છે નેક્સ્ટ બર્થમાં? પાર્વતીજીના શ્રાપને કારણે ચિત્રકેતુ મહારાજ, બોલો. વૃત્રાસુર. દેવતાઓના જેટલા પણ શસ્ત્રો અસ્ત્રો હતા બધા ખાઈ જાય છે, કોઈના દ્વારા એમનું અંત છે થતું નથી. પછી ત્યારે ઇન્દ્રને વજ્ર આપવામાં આવે છે. દધીચી ઋષિ પોતાના હાડકાથી વજ્ર, નારાયણ કવચ બનાવીને આપે છે ઇન્દ્રને. આવી આખી ઘટના આવે છે. ત્યારે આપણે જયારે જોઈએ ને કે ઇન્દ્ર વજ્ર સાથે જયારે પ્રહાર કરે છે, તો એ સમયે સ્તુતિઓ કરી રહ્યા છે વૃત્રાસુર. તો આપણને આશ્ચર્ય થાય કે અસુર છે એની સ્તુતિ કેમ કરે છે? તો આ ઘટના છે કે પહેલાના જન્મની, કે ભગવાનના ભક્ત હતા એટલા માટે એ સ્તુતિ કરી રહ્યા છે. તો આ વ્યક્તિત્વ કોણ છે? બોલો. હરે કૃષ્ણ. સુદામા. સુદામાજી છે. સુદામાજી એમના પત્ની વારંવાર કહે છે ને
કારણ કે એમની આર્થિક પરિસ્થિતિ થોડી ખરાબ હતી, જેના કારણે એવી સ્થિતિ હતી કે ઘણી વખત તો જમવા માટે પણ 2 વખતનું ભોજન પણ ભરપેટ મળતું નહોતું. એમના પત્ની વારંવાર કહે છે કે તમારા મિત્ર દ્વારિકાધીશ છે, એક વખત તો જાઓ એમની પાસે કઈ માંગી તો આવો. તો ના પાડી છે. કૃષ્ણ પાસે હું શું માંગુ? મને જે જોઈતું હતો ને કૃષ્ણે આપી તો દીધું છે, મને પોતાની ભક્તિ આપી છે ને મને, તો ના પાડે છે. પછી એક વખત એમના પત્ની કહે છે કે મળવા તો જશો તમે, મળી આવો એક વખત. તો કહે છે ઠીક છે મળી આવું. તો ત્યારે એમના પત્ની જણાવે છે ખાલી હાથ નહીં જતા, તો તંદુર લઈને જાય છે. તો પોતાની પાસે એટલા પણ હોતા નથી. બાજુવાળા પાસેથી જયારે માગણી કરીને લઈ આવે છે એમના પત્ની, પોટલીમાં બાંધીને સુદામાજી નીકળી પડે છે. ને જયારે દ્વારિકા પહોંચે છે તો કૃષ્ણ પોતે એમનું કેટલું સ્વાગત કરે છે. કૃષ્ણ છે એમના ચરણ છે એ પોતે ધોય છે. રૂકમિણીજી ચામર હલાવે છે, એમની સેવા કરે છે. તો સુદામાજીને પછી કહે છે કૃષ્ણ કે કઈક લાવ્યા તો હશો ને, મારા ભાભી કઈક તો મોકલ્યું છે ને મારી માટે, બતાવ તો. હવે જયારે દ્વારિકા નગરીમાં આવ્યા છે, દ્વારિકાનો વૈભવ જોયું, દ્વારિકાધીશનો વૈભવ જોઈ છે, તો સુદામાજીને તો લજ્જિત થાય છે કે આટલા તંદુર હું તો લઈને આવ્યો છું, કેવી રીતે હું આપું કૃષ્ણને. તો ત્યારે આપતા નથી, છુપાવે છે. આમ તો કૃષ્ણ તો લઈ લે છે પોટલી એમના હાથમાંથી, કહે છે કે હા છુપાવી દે છે, મને આપવાનું નથી ને, તને એકલાને જ ખાવું જ લાગે છે. અને પોતે કાચા તંદુર સુદામાજીના ખાય છે. વિચાર કરો, કાચા તંદુર જયારે કૃષ્ણ ખાઈ રહ્યા છે એમના કોમલ મોઢાથી, તો કેટલા એમના ખૂંચતા હશે. તો પણ કૃષ્ણજીનું સેવન કરે છે. જયારે સેવન જેમ જેમ કરતા જાય છે તો બધું જ ઐશ્વર્ય, પોતાની નગરી જેટલું જ ઐશ્વર્ય એમને આપી દે છે સુદામાજીને. પરંતુ ભગવાનના ભક્તોની વાત થઈ રહી છે, કેવા છે? તો જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતું નથી, જે પવિત્ર નિપુણ ચિંતા રહિત. ભગવાન કહે છે કે ભગવાનના ભક્ત કેવા છે? તો ભગવાનના ભક્ત કેવા હોય છે? દક્ષ, બધી જ ગતિવિધિઓમાં એ દક્ષ છે, એક્સપર્ટ હોય છે. ટેકનોલોજી નો પણ નોલેજ ધરાવે છે, ઘરનું કામ પણ વ્યવસ્થિત કરે છે, બધું જ કરી શકે છે. ભગવાનના ભક્તો એવા હોય છે. પછી ચિંતા રહિત અને સમસ્ત દુઃખોથી મુક્ત છે, અને કોઈ પળ માટે પ્રયાસ કરતો નથી. તે મને અત્યંત પ્રિય છે. જો અહીંયા રૂકમિણીજી છે, ચામર ઝુલાવી રહ્યા છે, સુદામાજીની સેવા કરે છે. હવે આ ભક્ત શિરોમણી કોણ છે જણાવો? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. કેટલી બધી એમના ઉપર વિપદાઓ એમના જ પિતાજી પોતે લઈ આવે છે. શું વાંક હતું નાનકડા બાળકનું? ભક્તિ કરી રહ્યા હતા ને કૃષ્ણની, વિષ્ણુની. શું એમાં એમનું વાંક હતું? પણ વારંવાર એમને મારવા માટે કેટલાક બધા પ્રયત્નો કરે છે કે નહીં. સૈનિકોને મોકલે છે, ઊંચાઈ પરથી, પહાડી પરથી ફેંકી દેવામાં આવે છે, ઝેરીલા સર્પો વચ્ચે મૂકી દેવામાં આવે છે, હાથીના પગ નીચે રગદોડીને મારવાનો પ્રયત્ન કરવામાં આવે છે, અને છેલ્લે અગ્નિમાં પણ એમને મોકલી દેવામાં આવે છે. તો આવા પ્રહલાદ મહારાજ છે. ક્યારે પણ એમની શ્રદ્ધા ડગમગી કૃષ્ણ પ્રત્યે? ક્યારે પણ એમને થયું કે ના ના આ ભક્તિ તો મારે છોડી દેવી જોઈએ, આટલી બધી હું કઈ મારી ભૂલ છે કે આટલો હું ભોગવું? આપણે તો થોડા થોડા ભક્તિમાં આવ્યા હોઈએ, થોડીક માળાઓ કરી તો આપણને થોડીક પ્રોબ્લેમ આવી જાય, અથવા તો ફિઝિકલ કોઈ હેલ્થ ઇસ્યુ આવી જાય, તો આપણે શું કહીએ? હે ભગવાન, આખા સિટીમાં તમને કોઈ ન મળ્યું, હું માળા જપ કરું છું ને મને આ પ્રોબ્લેમ કેમ આવી શકે છે? કૃષ્ણ, તમે ભક્ત પ્રત્યે આવા કેમ બની શકો છો? પરંતુ ભગવાનના ભક્ત કેવા હોય છે કે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી. આ બંને સિચ્યુએશનમાં સમભાવ રહે છે. જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, અને શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે. કોઈ અશુભ કૃષ્ણના ભક્ત માટે રહેતો નથી. તે ભક્તો મને અત્યંત પ્રિય હોય છે. ભક્તિ માટે નીકળ્યા છે, ભગવાનને ભોગ ધરાવવા જઈ રહ્યા છે મંદિરે, અથવા તો આરતીના દર્શન કરવા જઈ રહ્યા છે, ને રસ્તાથી કાળી બિલાડી રસ્તો કાપીને ગઈ, તો એવું નથી વિચારતા ભક્તો કે અરે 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 અશુભ થઈ ગયું આ તો, ચલો હવે ઘરે પાછા જઈએ. આવું વિચારે છે કે નહીં? હું તો ભગવાનની સેવા માટે જઈ રહ્યો છું, અને નીકળી પડી છે. ભગવાનના ભક્તો આવા હોય છે. હવે આ વ્યક્તિ કોણ છે? હરે કૃષ્ણ. અંબરીશ મહારાજ. અંબરીશ મહારાજ શ્રીમદ ભાગવતમાં ખૂબ સુંદર પ્રસંગ છે. એકાદશી નો વ્રત હતો, અને બીજા દિવસે જયારે દ્વાદશી આવી તો પારણા કરવાના. તમને પણ ગ્રુપમાં મેસેજીસ આવતા હશે ને કે એકાદશીના વ્રતના બીજા દિવસે પારણાના ટાઈમિંગ આવે છે, જે તે પ્રદેશમાં આપણે રહીએ એ મુજબમાં. તો એ સમયે પારણા કરવાના હોય છે. તો પારણાનો દિવસ હતો, અને એ દિવસે દુર્વાસા મુનિ એમને ત્યાં પધારે છે. તો દુર્વાસા મુનિ પધારે છે, એમનો સ્વાગત કરે છે, સત્કાર કરે છે. પછી દુર્વાસા મુનિ સંધ્યા સ્નાન માટે નીકળી જાય.
તો વેટ કરે છે. હવે આપણા ઘરે પણ કોઈ અતિથિ આવે તો જમવા માટે આપણે એનું વેટ કરીએ, તો અમરીશ મહારાજ પણ વેટ કરે છે દુર્વાસા મુનિનો, પરંતુ પારણાનો સમય જતો રહે છે તો વીતતો જાય છે. તો પોતાના જે રાજગુરુ હતા, બ્રાહ્મણ હતા, એમને બોલાવીને પૂછે છે કે આ સમસ્યાનું સમાધાન કેવી રીતે કરી શકાય. ત્યારે એમને બ્રાહ્મણ જણાવે છે કે એક કામ કરો, તમારી નિર્જળા એકાદશી હતી તો તમે ભગવાનનું ચરણામૃત છે ને એનું સેવન કરી લો, એટલે પારણાય થઈ જાય અને દુર્વાસા મુનિ માટે તમે જે પ્રતીક્ષા કરી રહ્યા છો એ પણ થઈ જાય. તો અમરીશ મહારાજને પણ યોગ્ય લાગ્યું, તો એ ચરણામૃતનું સેવન કરી લે છે જેમ બ્રાહ્મણોએ જણાવ્યું. અને એ જ સમયે દુર્વાસા મુનિ ત્યાં આવી જાય છે, આવી પહોંચે છે અને જોઈ છે તો ખૂબ ક્રોધિત થઈ જાય છે દુર્વાસા મુનિ કે આ અમરીશ, એ તો કે છે અમરીશ તો કપટી છે. તો પોતાના વાળ જે જટા હોય છે એની એક લટ ફેંકીને એમાંથી અસુર, મોટો એવો અસુર આ પિક્ચરમાં આપણને જોવા મળી રહ્યો છે, એને ઉત્પન્ન કરે છે અને કહે છે કે આ કપટી છે અમરીશ, એને તો તું અંત કરી દે. અને ત્યારે ભગવાનના ભક્તો કેવા હોય છે, ત્યારે બે હાથ જોડીને ઉભા છે અમરીશ મહારાજ અને કહે છે કે હે કૃષ્ણ, આજ મારો લાસ્ટ મોમેન્ટ છે, આજ મારું મૃત્યુનો ક્ષણ છે, તો હું આના માટે પણ તમારો કૃતજ્ઞ છું કે તમને સ્મરણ કરવાનો તો મને અવસર મળ્યું છે. તો બંને હાથ જોડીને ભગવાનની બધી યોજનાનો સ્વીકાર કરે છે. અને એ જ સમયે તરત જ સુદર્શન ત્યાં પ્રકટ થાય છે અને સુદર્શન પહેલા તો આ મોટા અસુરને મારી દે છે અને પછી દુર્વાસા મુનિની પાછળ પડે છે. અને સુદર્શનનું તેજ કેટલું છે, આ દુર્વાસા મુનિ તો હેરાન થઈ જાય, તો દોડતા દોડતા દોટ મૂકે છે બ્રહ્માજી પાસે, કહે છે કે કાંઈક તો રક્ષણ કરો મારો આ સુદર્શનથી. બ્રહ્માજી કહે છે કે ના, આમાં તો હું કઈ તમારી હેલ્પ કરી શકું એવું નથી. પછી જાય છે શિવજી પાસે, શિવજીને વિનંતી કરે. શિવજી કહે છે કે આ તો નારાયણનું છે, એમાં તો નારાયણ તમારી સહાયતા કરી શકશે, હું એમાં કઈ તમારી સહાયતા કરી શકીશ નહીં. પછી જાય છે નારાયણ પાસે ને નારાયણ ત્યારે પૂછે છે કે દુર્વાસા મુનિ તમે આવ્યા છો, શું લેશો, ઠંડુ, ચા, કોફી કઈ મંગાવું? એ બધું તો રહેવા તો ભગવાન તમને સુદર્શન ને તો કહો, મારા પાછળ જે આવી રહ્યું છે કેટલું તાપ છે એનું, મારું રક્ષણ કરવું આનાથી. તો ત્યારે ભગવાન શું કહે છે કે આ સુદર્શન છે ને આ તો મને પૂછ્યા વગર નીકળી પડ્યું છે, કારણ કે તે ભક્તને હેરાન કર્યું હતું, તો ભક્તને હેરાન કર્યું, આમાં તો મારો ભક્ત જ તારી સહાયતા કરી શકશે, આ સુદર્શનને તો હું રોકી શકું અત્યારે એવું છે નહીં. એ તો ક્રોધિત થઈ ગયો હતો કે ભક્તને હેરાન શું કામ કર્યું છે. અહમ ભક્ત પરાધીનો, હું તો મારા ભક્તને આધીન છું, તું જા અને મારા ભક્ત પાસેથી તું ક્ષમા યાચના કર. ત્યારે અમરીશ મહારાજ પાસે પાછા આવે છે ને એમને ક્ષમા માંગે છે. ત્યારે અમરીશ મહારાજ ભગવાનના ભક્ત શું કરે છે, ભગવાનને પ્રાર્થના કરે છે કે આખા જીવન દરમિયાન જો એક વખત પણ મારું મન તમારી ભક્તિમાં લાગ્યું હોય અને એનું કઈ ફળ તમે આપવા ઈચ્છતા હો, તો હું એ માંગુ છું કે તમે દુર્વાસા મુનિના પ્રાણનું રક્ષણ કરો. એવા ભગવાનના ભક્તો હોય છે. તો આપણે હોઈએ તો આપણને મારવા માટે પ્રયત્ન કરેલું, આપણે કેટલા ક્રોધિત થઈ જઈએ, પરંતુ ના, ભગવાનના ભક્ત છે એ ક્ષમા કરે છે. તો આવી રીતે દુર્વાસા મુનિનું રક્ષણ સુદર્શનથી થાય છે. અને એકમાત્ર ઘટના આપણને જોવા મળે છે કે શરણે આવેલા વ્યક્તિનો દુર્વાસા મુનિનો ભગવાન રક્ષણ કરતા નથી. શું કામ? કારણ કે સૌથી મોટો અપરાધ છે વૈષ્ણવ અપરાધ, જેના દ્વારા આપણને સદૈવ બચવું જોઈએ. તો શત્રુ તથા મિત્ર સાથે જે સમાન રીતે વર્તે છે, ઠંડી ગરમીમાં, સુખ દુઃખમાં, માન અપમાનમાં, કીર્તિ અપકીર્તિમાં સમભાવ રહે છે, દુસંગતથી અડગો રહે છે, તો એવો ભક્તો મૌન ધારણ કરે છે. એટલે જ્યાં ભૌતિક વાતો થાય છે ત્યાં ચૂપ રહેવાનું, કૃષ્ણની ગુણરૂપ લીલા છે ત્યાં બોલવાનું. તો નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જ્ઞાનમાં દ્રઢ છે ને ભક્તિમાં સંલગ્ન છે. તો આવો ભક્ત મને પ્રિય છે. આ કયા ભક્તના દર્શન થઈ રહ્યા છે આપણને, બોલો? કેવું સુંદર પિક્ચર છે. કૃષ્ણ પોતે આવે છે અને એમના ભજન સાંભળે. બિલ્વ મંગળ ઠાકોર. બિલ્વ મંગલ ઠાકોર તો ખૂબ જ ધનાઢ્ય કુટુંબથી હતા. તો કુંતી મહારાણી આપણને શ્રીમદ ભાગવતમાં જણાવે છે કે 4 વસ્તુઓ છે ને કૃષ્ણના શરણે જવામાં બાધા ઉત્પન્ન કરે છે. ખૂબ જ્ઞાન હોય, સુંદરતા હોય, કુટુંબ સારો હોય અને ધની હોય, તો આ 4 વસ્તુઓ ભક્તિમાં અવરોધ ઉત્પન્ન કરે છે. તો આવું જ થાય છે બિલ્વ મંગલ ઠાકોર સાથે. ધની પરિવારથી હતા તો શું થાય છે કે બધી કુટેવોમાં પડી જાય, ગણિકાના સંઘમાં પડી જાય છે, બધી કુટેવો હોય છે. થાય છે એવું કે એમના પિતાના શ્રાદ્ધ થતું હોય છે. તો શ્રાદ્ધમાં કેવું હોય, બ્રાહ્મણો પહેલા વિષ્ણુને અર્પણ કરે, પછી બ્રાહ્મણ ભોજ થાય અને પછી એ પ્રસાદ આપણે ગ્રહણ કરી શકાય છે. તો ત્યારે જયારે પૂજા ચાલી રહી હતી તો બિલ્વ મંગલ ઠાકોર ખૂબ ઘાઈ કરે છે બ્રાહ્મણ, જલ્દી કરો થોડોક, મને તો જવું છે, ગણિકાને મળવા માટે એમને જવાનું હતું. તો પછી કહે છે કે આ બધું તમારી
એ કે છે પ્રસાદ તો લઈને જાઓ, બ્રાહ્મણો કહે છે તો બિલ્વમંગલ ઠાકોર કહે છે કે આ બધું તમે મને પેક કરીને આપી દો, પાર્સલ પેક કરીને આપી દો. તો ત્યારે બ્રાહ્મણો પેક કરીને આપી દે છે એમને સાથે, અને એ લઈને નીકળી પડે છે. ત્યાં તો સંધ્યા થઈ જાય છે અને વરસાદ જેવું થઈ જાય છે. આખો જે માહોલ હતો, તો નદી પાર કરીને જવાનું હતું. તો રોજ તો ત્યાં નાવડી હોય છે, પરંતુ આજે તો નાવડી નથી. તો પછી નદી પાર કેવી રીતે કરવાનું? તો નદીમાં કૂદી પડે છે અને એક લાકડા જેવું કઈક દેખાય છે, તેના સપોર્ટ થી નદીને પાર કરી લે. બીજી પાર પહોંચે તો જોઈ છે તો શું, જેને લાકડું સમજ્યા હતા એ તો એક શબ હતું, ડેડ બોડી. પછી આગળ નીકળી પડે છે અને મોટો એવો કમ્પાઉન્ડ વોલ હતો અને જેની અંદર ઘર હતું જ્યાં ગણિકા રહેતી હતી. તો વોલને પાર કરવાની હતી, તો કેવી રીતે કરવાની, ચઢવાનું કેવી રીતે વોલને? હવે તો વોલને ચડવા માટે દોરી દેખાય છે, તો દોરીનો સપોર્ટ લઈને ચડીને પહેલી વાર ઉતરે ત્યાં તો વીજળીનો ઝબકારો થાય છે અને જોઈ છે ત્યારે ખબર પડે છે કે આ તો સર્પ છે, જેને હું તો રસ્સી દોરી સમજીને હું ચડી ગયો, એ તો એક સર્પ છે. પછી જઈને જોઈ છે તો બારણો બંધ હોય છે, જોર જોરથી ખખડાવે છે, કહે છે કે જો આટલો કષ્ટ સહન કરીને હું આવ્યો છું ને તું તો અહીંયા બારણા બંધ કરીને બેઠી છો. પછી જયારે ગણિકા બારણો ખોલે છે ત્યારે બધું જણાવે છે કે આવું થયું, કેટલા કષ્ટ સહન કરીને હું આવ્યો છું તને મળવા, મારા પ્રાણને જોખમમાં મૂકીને આવ્યો છું. ત્યારે ગણિકાના અંદર એમના પૂર્વજન્મના જે ગુરુ હતા, આ જે ગણિકા હતી, ચિંતામણી નામ હતું એમનું, એમના અંદર બિલ્વમંગલ ઠાકોરજીના પૂર્વજન્મના ગુરુ એમને પ્રેરણા આપે છે. અને જે ગણિકા બોલે છે કે આટલું બધું સહન કરીને આવ્યા છો, કષ્ટ વેડફીને મને મળવા આવ્યા છો, આટલો જ કષ્ટ જો કૃષ્ણના ચરણ કમળોમાં તમે કર્યો હોત, કૃષ્ણની પ્રાપ્તિ માટે પ્રયત્ન કર્યો હોત, તો ક્યારની ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ હોત, કૃષ્ણની પ્રાપ્તિ થઈ ગઈ હોત તમને. તો આ જે વાક્ય છે એ બિલ્વમંગલ ઠાકોરની સ્ટ્રાઇક કરી જાય છે અને તરત જ જીવન પરિવર્તિત થાય છે અને વિચારે છે કે વાત તો સાચી છે, આટલો પ્રયત્ન તો કૃષ્ણ માટે કરવું જોઈએ મારે. અને તરત જ નીકળી પડે છે વૃંદાવન જવા માટે. વૃંદાવન જવા માટે નીકળે છે, પરંતુ પહેલાના કર્મો જલ્દીથી છૂટતા નથી. રસ્તામાં એક સુંદર સ્ત્રી મળે છે ને એનો પીછો કરતા કરતા એ ચાલ્યા જાય અને સુંદર સ્ત્રી ઘરે પહોંચી જાય ને પોતાના પતિને કહે છે કે આ તો જો અજાણ્યા માણસ છે, મારો પીછો કરે છે ક્યારનો. ત્યારે એમના પતિ પૂછે છે કે કારણ શું છે, આ તમે જો આવું શું કામ કરી રહ્યા છો? ત્યારે કહે છે કે તમે તમારા પત્નીને બોલાવો ને એકવાર. ત્યારે એમના જે પતિ છે બોલાવી દે છે અને બિલ્વમંગલ ઠાકોર એ માતાજી પાસેથી રિક્વેસ્ટ કરે છે કે તમારા વાળની જે પિન છે ને એ મને આપો ને. અને પોતાની બંને આંખો ફોડી નાખે છે. શું કામ? કારણ કે આ આંખો જ છે જે મને ફસાવી રહી છે, આ દુન્યવી ભૌતિક વસ્તુમાં મને ફસાવી રહી છે. તો આ ઉદાહરણ પરથી આપણને એવું કઈ કરવાનું નથી કે આપણે આંખો ફોડી દઈએ, પરંતુ સમજવું જોઈએ કે ભક્તો ભગવાનના કેવા હોય છે. અને નીકળી પડે છે વૃંદાવન જવા માટે અને ત્યાં જઈને ભગવાનના સરસ મજાના ભજન કરતા હોય છે, ભગવાનની સેવા કરે છે. અને મુક્તિની જે દેવી છે ને એ સાક્ષાત એમની સમક્ષ આવે છે એમને લઈ જવા માટે કે ચલો હું તમને મુક્તિ અપાવી દઉં જન્મ મૃત્યુથી. તો ના પાડી દે છે. બિલ્વમંગલ ઠાકોર કહે છે કે મુક્તિ તો મારા પગની ઠોકર છે, મુક્તિ નહીં, મને તો ભક્તિ જોઈએ કૃષ્ણની. ભગવાનના ભક્તો એવા હોય છે. અને ભજન એમના એટલા સુંદર સુંદર ભજનો છે બિલ્વમંગલ ઠાકોરના. અત્યારે જ અત્યંત પવિત્ર પાવન એવું જે પુરુષોત્તમ માસ ગયું ત્યારે આપણે રોજ જે બોલતા હતા ચૌરાષ્ટકમ, વ્રજે પ્રસિદ્ધમ નવનીત ચૌરમ ઉપાંગનાનામ ચ દુકુલ ચૌરમ. તો આવા જે સૌરાષ્ટ્રકમ જેમને રચના કરી છે ચૌરાષ્ટ્રકમની, તો એવા બિલ્વમંગલ ઠાકોરને ઘણા સુંદર સુંદર ભજનોની રચના કરી છે. કૃષ્ણ પોતે આવતા હતા અને આવી રીતે જો બેસીને આ પિક્ચરમાં કેટલું સુંદર દ્રશ્ય આપણને જોવા મળે છે સાંભળતા હતા. જેવા ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધા પૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહી છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. તો પોતાની જે ભક્તો પ્રિય છે એનું સુંદર વર્ણન આજના અધ્યાયમાં ભગવાને કર્યું છે. અને આપણે પણ જોઈ ગયા છીએ કે ભગવાનને પ્રિય એવા આપણે કેવી રીતે બની શકાય, એક એક ગુણ આપણે પણ આપણી અંદર કેવી રીતે ડેવલપ કરી શકાય. ભગવાનના નામનો જપ કરીએ અને બધા ગુણો કેળવાઈ જશે. તો આની સાથે 12મો અધ્યાય પૂર્ણ થાય છે અને તમે બધા મને જે અવસર આપી રહ્યા છો કે જેના દ્વારા હું મારા વાણીને પવિત્ર કરી શકું છું, ભગવદ ગીતાની ચર્ચાઓ તમારી સાથે કરીને, એના માટે તમારા બધાને ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ.